दरेक
આમંત્રિત મહેમાનો જે પણ અત્રે જોડાયા છે, તારીખ જય જીનેન્દ્ર, ગુડ આફ્ટરનૂન. આજે ફેડરેશન દરેક બહેનો માટે એક માસ્ટર કી લઈને આવી રહ્યું છે. સ્વાગતમાં દરેકને માસ્ટર કી આપવામાં આવશે. આ માસ્ટર કી એવી છે ને કે જેનેથી દરેક મુશ્કેલી અને પ્રોબ્લેમ ના તાળા ખુલી જાય છે, અને આ માસ્ટર કી ખુશીઓના દરેક દરવાજા ઉપર જો તાળું લાગ્યું હોય તે ખોલી કાઢે છે. આ ખુશી દરેક ઘોઘાડી બહેનો, મહિલા મંડળની દરેક બહેનોને મળે. અને આ ખુશી ક્યાં છે, આ ચાવી ક્યાં છે, તો એની માટે હું આપની સાથે એક નાનકડી વાત કરું. બે બહેનો છે, હેમા અને મોના. બંને બહેનપણીઓ સ્કૂલ કોલેજમાં સાથે ભણીને વર્ષો પછી માર્કેટમાં ભેગી થઈ ગઈ, અને આટલા વર્ષે મળી એટલે બધી વાતચીત થતા થતા ખબર પડી કે મોના હેમાના ઘરની બાજુમાં જ જે એક પાર્ક છે ત્યાં રોજ ચાલવા આવે છે. એટલે હેમાએ કીધું કે આપણે મળશું. મોના ત્યાં ચાલવા આવે, હેમા એના કામમાં વ્યસ્ત થઈ ગઈ તો ભૂલી ગઈ જવાનું. એટલે મોનાએ ફોન કર્યો કે ભાઈ હેમા તું કેમ નહીં આવી. એટલે હેમાએ કીધું બહુ કામ આ તે. એટલે મોનાએ કીધું નહીં, 5 મિનિટ તો તારે આવવું જ પડશે. પછી ગઈ, પછી પાછું બોલે છે કામ તો એવું કઈ નતું, પણ જે જંજાળ હોય એટલે અવોઈડ કરે. પછી હેમા ગઈ એટલે મોનાએ પૂછ્યું શું ચાલે છે, અને એ પૂછતા જ હેમાએ તો પટારો ખોલી કાઢ્યો કે ભાઈ આજે આમ જીવું ને તે કામ વાળી ન આવીને મારા સાસુએ મને આમ કીધું ને તેમ કીધું ને. એટલે પછી મોનાએ અટકાવી કે બેન હેમા ઉભી રહે, હમણાં તું આપણે આ કોઈ વાત નથી કરવાની, બસ આપણે એક જ વાત કરવાની છે કે આજના દિવસમાં તારી સાથે કઈ સારી વાત બની. તો હેમા કે શું સારી વાત બનવાની આટલા વર્ષે લાઈફમાં. અગર ના એ તો વિચાર છે, આપણે કાલે પાછા મળશું, જો ન મળી શકીએ તો ફોન પર વાત કરશું, પણ આજના દિવસની સારી વાત તો તારે કેવી જ મળશે. તું વિચાર છે તને કઈક ને કઈક તો મળશે જ તે. પછી બીજો દિવસ થયો એટલે પાછી મને જો કે કઈક તો કરવું પડશે એટલે પહોંચી ગઈ. પછી કે બહુ વિચાર્યું, પછી એમ છું કે સવારે જોયું તો ગાર્ડનમાં ગુલાબમાં કઈ કળી બેઠી હતી, આનંદ થયો. પછી મારા હસબન્ડે મારી ચાના વખાણ કર્યા, એનો આનંદ થયો. એમ કરતા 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 રોજ મળતા ગયા, અને સારી વાતોનું લિસ્ટ વધતું ગયું. અને આ સારી વાતો થવાથી હેમા બેન ઘરમાં ખુશ રહેવા લાગ્યા, એકદમ રિલેક્સ રહેવા લાગ્યા, અને ઘરનું વાતાવરણ એકદમ પ્રસન્નતામય થઈ ગયું. અને એની સાથે સાથે ઘરના બધાને પણ આ વસ્તુ શીખવાડતા ગયા હેમા બેન કે સારી વાત દિવસની જે બને એ આપણે મમળાવવાની, એને યાદ કરવાનું, અને એમાંથી શરૂ થઈ ગઈ સારી વાતોની વણઝાર. અને જે સારી વાતો આપણી આજુબાજુ નિરંતર બને છે પણ આપણે એને ઇગ્નોર કરીએ છીએ, એની પર ધ્યાન નથી આપતા, કારણ કે આપની નજર છે મોટી ખુશી પર, અને એના હિસાબે આપણે નાની ખુશીને ગૌણ કરતા રહીએ. પણ આ નાની નાની ખુશી જ આપણા જીવનને ખૂબ પ્રસન્ન બનાવે છે. તો આ એક માસ્ટર કી લઈ અને હું આવી છું. દરેક બહેનો માટે ફેડરેશન આપી રહ્યું છે માસ્ટર કી. દરેકનો આજના કાર્યક્રમ ક્ષિતિજને પહેલે વારમાં હાર્દિક સ્વાગત કરું છું. સુરત મહિલા મંડળ દ્વારા આજે પ્રોગ્રામ આપવાના છે, તો તેઓનું પણ હું હાર્દિક અભિવાદન કરું છું. થેન્ક યુ. પ્રીતાબેન, મારે હું હાર્દિક સ્વાગત કરું છું અને શુભેચ્છા પાઠવું છું. હવે સુરત મહિલા મંડળ
ઇન્ડિપેન્ડન્ટ હવે પછીના કાર્યક્રમની જવાબદારી સોંપું છું. થેન્ક યુ નેનાબેન. અમે સુરત મહિલા મંડળની સેક્રેટરી થઈ ગઈ છું. તો અમારા મહિલા મંડળને આજે 25 વર્ષ થયા અને જે સ્થાપક પ્રમુખ છે ઇન્દિરાબેન, તેમણે જેમને બધી બહેનોને એક સૂત્રે બાંધી રાખ્યા અને હંમેશ દરેકની સાથે હસતા બોલતા. અને એક વસ્તુ એમની પાસેથી એ શીખવાની છે કે નવી કઈ પણ વસ્તુ હોય તો એને આવકારવાની એમની પ્રકૃતિ. અને એટલે જ અમને એક સ્પેસ આપે છે કે તમે આગળ વધો અને નવું નવું કરો. તો અમે પણ એના હિસાબે એટલા ઉત્સાહપૂર્વક નવું નવું કાર્ય કરીએ છીએ. તો એવા અમારા સુરત મહિલા મંડળના પ્રમુખને આપણે આવકારીએ છીએ અને એ બધાને આવકારવા ખૂબ ઉત્સુક છે. તો ઇન્દિરાબેન સ્વાગત કરવા જઈ રહ્યા છીએ. કેમ છો બધા બહેનો? મજામાં? મીઠી વીડી જેવા બોલે તો મીઠા લાગે એવા મારા વડીલ કળાબેન પાસ પ્રેસિડન્ટ નવા વરાયેલા આપણા સૌના હૃદયમાં સ્થાન મેળવી લીધું તેવા સૌના લાડકવાયા રીતાબેન, ઓલ ઓવર ઇન્ડિયાની મારી વાલી બહેનો તથા મારી કમિટી બહેનો, હું ઇન્દિરાબેન ચાવાળા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. પ્રણામ. જય જિનેન્દ્ર. આજનો પ્રોગ્રામ અમારો સાવ જુદો જ છે. મને વિશ્વાસ છે કે આ પ્રોગ્રામ આપ સૌને બહુ જ ગમશે. ન ધરા સુધી ન ગગન સુધી આપણે તો પહોંચીશું એકબીજાના મન સુધી, એકબીજાના મન સુધી. મુક્ત ગગનમાં ઉડી પાંખો ફેલાવી છે, ફેડરેશનને ઉજાગર કરી આગળ વધવું છે. રીટા, અમે તારી સાથે છીએ. આખો અમારો સાથ હંમેશા તારી સાથે રહેશે. અંતરના હાર્દિક આપણા મગજના દ્વાર ખોલી અને જયારે આપણા મનમાં પ્રવેશે છે ત્યારે એક તાજગી સબર બની જઈએ છીએ આપણે. અને ઓક્સિજન મળતા આપણે નવ પલ્લવિત થઈ જઈએ છીએ અને વિચારોની નવી દિશા ખુલી જાય છે અને નવા વિચારો આવકાર્ય બની જાય છે. અને જ્યાં ક્રિએટિવિટી છે, પ્રોડક્ટિવ વિચારો છે, ત્યાં હંમેશા પોઝિટિવ એટીટ્યુડ છે, પોઝિટિવ અપ્રોચ છે. આપણે મહિલા મંડળ ફેડરેશનની દરેક બહેનો આપણે એ સ્થાને જવું છે કે જ્યાં આપણે હોવું જોઈએ. મારે બહેનોને જમાના સાથે ચાલતા નથી શીખવાડવું, પણ જમાનાથી આગળ રહેતા શીખવાડવું છે. આપણે જ્યારે યુરોપ કે અમેરિકામાં કોઈ પણ નવો ઇનોવેટિવ આઈડિયાઝ કે કોઈ પણ પ્રોજેક્ટ ઇન્ટ્રોડ્યુસ થાય, કોઈ નવી શોધ થાય, તો એને ઇન્ડિયા ભારતમાં આવતા મિનિમમ 40-50 વર્ષ નીકળી જાય છે. કારણ કે આપણે એ વસ્તુ પહેલા તો જાણતા નથી, જાણીએ તો એ સમજતા નથી, સમજીએ તો સ્વીકારી નથી શકતા. અને એટલે આપણે એમને સ્વીકાર કરતા ઘણી વાર લાગે છે. પરંતુ આપણી જે નજર જે છે કે કઈક નવું ગોતવું, કઈક નવું શીખવું અને બહેનોને આપવું, એ જે આપણી અંદરની જે ઈચ્છા છે ને, તો આપણને કઈક એવું નવું દેખાય જ જાય કે આ બહેનો માટે બહુ જ ઉપયોગી છે, આ ફેડરેશન માટે ઉપયોગી છે. અને આ વસ્તુની એપ્લિકેશન થતા ફેડરેશનની બહેનોને ખૂબ જ ગમશે અને તે લોકોની જે શક્તિ છે એ બહાર આવશે. આપણે પહોંચવાનું છે. તો એક નવી વસ્તુ થી તમને બધાને કરાવું છું, ઇન્ટ્રોડ્યુસ કરાવું છું. લાઇબ્રેરી, લાઇબ્રેરી તો બધાએ નામ સાંભળ્યું જ હશે.
कारण के लाइब्रेरी अपना जीवन में बहुत महत्वपूर्ण स्थान धरावे छे। लाइब्रेरी એટલે પુસ્તકોનો ખજાનો અને એક પુસ્તક એટલે ખુદ પોતે બહુ મોટો ખજાનો કે જેમાં દુનિયાભરનું જ્ઞાન માહિતી ભરપૂર હોય છે આપણા ધર્મના બધા સંસ્કારો આપણી પરંપરા માન્યતા આપણો ભવ્ય ઇતિહાસ જેમાં સચવાયેલો છે સમાયેલો છે એ પુસ્તક પુસ્તક એટલે એક આપણો મિત્ર કે જે આપણને મોટિવેશન આપે છે પ્રેરણા આપે છે વિચાર કરવાની એક મોકળાશ આપે છે અને પુસ્તક એટલે આપણો ક્યારે દૂર નહીં થઈને અનારો મિત્ર છે તો પુસ્તકનો કોઈ પર્યાય નથી પણ પુસ્તકનું બીજું સ્વરૂપ ચોક્કસ હોઈ શકે અને આજે હું તમને એક અવનવી લાઇબ્રેરીમાં લઈ જવા માંગુ છું તમે લોકોએ કોઈ દિવસ આપણે કોઈ દિવસ વિચાર્યું છે સાંભળ્યું છે કે પુસ્તક બોલતું હોય પુસ્તક આપણી સાથે વાત કરે પુસ્તક આપણી સાથે વાર્તાલાપ કરે પુસ્તક આપણા મનમાં ઉઠતા પ્રશ્નો જે પુસ્તક વાંચતા દરમિયાન આપણે ઉઠે એના જવાબ આપે સાંભળ્યું છે કોઈએ ચાલો હું આજે તમને એક નવી લાઇબ્રેરી જે સુરત મહિલા મંડળ શ્રી ગોગાડી વિસાશ્રી માળી જૈન મહિલા મંડળ ફેડરેશનની અંતર્ગત શ્રી ગોગાડી વિસાશ્રી માળી જૈન મહિલા મંડળ સુરત આ લાઇબ્રેરીને ફેડરેશનના નેજા હેઠળ લોન્ચ કરી રહ્યું છે અનાવરિત કરી રહ્યું છે દરેક જણ જોડાયે અહીંયા મારી સાથે જે પણ બહેનો હાજર છે એ બધાને હું બોલાવું છું અને આપણે આ નવી લાઇબ્રેરી લોન્ચ કરીશું અને એનું અનાવરણ કરીશું બધાને અનમ્યુટ કરી દેને એક નવા દિશા તરફ આપણે જઈ રહ્યા છીએ એક નવી દિશા ફેડરેશન દ્વારા ખુલી રહી છે દરેક બહેનો માટે એક નવી લાઇબ્રેરી અત્યારે અમે લોન્ચ કરી રહ્યા છીએ સુરત મહિલા મંડળ સુરત ગોગાડી વિસાશ્રી માળી જૈન મહિલા મંડળ ફેડરેશનના નેજા હેઠળ શ્રી ગોગાડી વિસાશ્રી માળી જૈન મહિલા મંડળ ફેડરેશન શ્રી ગોગાડી વિસાશ્રી જૈન મહિલા મંડળ સુરત લોન્ચ ધ હ્યુમન લાઇબ્રેરી આ એક નવો કોન્સેપ્ટ આ હ્યુમન લાઇબ્રેરી જે 2000 ની સાલમાં ડેનમાર્કમાં શરૂ થઈ હતી એવા એક કોન્સેપ્ટ સાથે એ લોકોએ ઇન્ટ્રોડ્યુસ કરી કે જેના થકી લોકોમાં પોઝિટિવ વાઇબ આવે લોકોમાં જે પ્રેજ્યુડાઇઝ મિસકન્સેપ્ટ માઇન્ડમાં છે એ બધા દૂર થાય અને લોકો પોતાની ફાઇટિંગ જાળવી રાખે અને જુસ્સાભેર આગળ લાઈફમાં વધી શકે તો આ લાઇબ્રેરીમાં જીવન પુસ્તક છે જેથી આ પાછળનું આપણું આ હ્યુમન લાઇબ્રેરી નો કોન્સેપ્ટ
डेनमार्क में 2000 के साल में इंट्रोड्यूस थयो हतो अने ज्यां तमे लाइब्रेरी में जाओ एटले तमने पुस्तक नी जग्याए एक केटलॉग आपेलो लिविंग बुक नु एमांथी तमे चूज करो अने ए लिविंग बुक तमारी साथे 15 थी 20 मिनिट एनी वातो करे एनी स्टोरी एक वस्तु बहुत सरस छे के एवरी ह्यूमन कोई पण माणस व्यक्ति नी अंदर एक स्टोरी छुपायेली छे અને એ સ્ટોરી જ્યારે એ ઘટનાના ઇમોશન્સ સાથે જોડાય અને પ્રગટ થાય છે બોલાય છે અને ત્યારે જે ડાયલોગ ઇમોશન સાથે નીકળે છે તે સામેવાળાના હૃદયમાં 100% ઉતરી જાય છે ઘણી વખત માણસ એવી સિચ્યુએશનમાં આવી જાય ત્યારે એને એમ થાય છે કે હું કેટલી પરિસ્થિતિથી લડી રહ્યો છું પણ જ્યારે આ હ્યુમન બુકમાં ઘટના અને તો સૌથી ઉપર વાત કરે છે બુક સાથે ત્યારે એને એમ થાય છે કે હું જે સફર કરી રહ્યો છું એ હું એકલો નથી ઘણા બધા આ પરિસ્થિતિની સાથે લડી રહ્યા છે અને એના હિસાબે એને હિંમત મળે છે બુક મળે છે એમ આ પોઝિટિવ વાઇબ આવે છે આ રીતે ડિઝાઇન કરેલી લાઇબ્રેરી 2017 માં અહીંયા ઇન્ડિયામાં ફર્સ્ટ ઇન્દોરમાં સ્ટાર્ટ થઈ ઇન્દોર પછી હૈદરાબાદમાં પછી બોમ્બે અમદાવાદ અને કલકત્તા પણ હજુ બહુ નાના સ્કેલ પર છે મને લાગે છે કે આપણા સમગ્ર ઘોઘારી મંડળમાં 1% થી વધારે લોકોને આ હ્યુમન લાઇબ્રેરી વિશે ખબર નહીં હોય કે આવી લિવિંગ લાઇબ્રેરી પણ એક્ઝિસ્ટ કરે છે અને આજે આપણે સુરત દ્વારા આ હ્યુમન લાઇબ્રેરી લોન્ચ કરી આખું ફેડરેશન જોડાવાનું છે અને ફેડરેશનના દરેક બહેનો આમાં જોડાશે અને પોતાની આગવી શક્તિ બહાર લાવશે તો હવે હું છે ને તમને આ લાઇબ્રેરી કેવી રીતે વર્ક કરે છે આનો કોન્સેપ્ટ કેવી રીતે છે એવું લાઈવ પ્રેઝન્ટેશન સુરત મહિલા મંડળ દ્વારા અત્યારે રજૂ કરે છે તો આમાં આપણી સાથે છે 5 બુક અને 5 રીડર તો હું ફર્સ્ટ ઓફ ઓલ બુક થી તમને ઇન્ટ્રોડ્યુસ કરાવીશ તો સૌ પ્રથમ હું વેલકમ કરું છું ડોક્ટર મિન્સુ દોશી બુક ડોક્ટર મિન્સુ દોશી સુરતના નંબર 1 ગાયનેકોલોજિસ્ટ આયુર્વેદ એક્સપર્ટ અને ખૂબ જ મળતાવડા અને હેલ્પફુલ નેચર વાળા મિન્સુ બેન જેને અનેક લોકોને માતૃત્વ બક્ષ્યું છે એવા મિન્સુ બેન કમ્સ અંડર ધ ટાઇટલ માતૃત્વ વેલકમ મિન્સુ પછીની બુક છે અમીશા સુરત મહિલા મંડળની અને સુખ વિભાગની ટાઈમ બેંકની એક્ટિવ કમિટી મેમ્બર ફેશન ડિઝાઇનર છે સાથે ખૂબ જ હેલ્પફુલ બધી જ વસ્તુ કરવા ઉત્સુક દરેક વસ્તુમાં તૈયાર જ છે ના હું આમાં પાર્ટ લઈશ તો ડિઝાઇનર આજે પોતાની બુક ડિઝાઇન કરી છે અંડર ધ ટાઇટલ જિંદગી મિલેગી દુબારા વેલકમ અમી નેક્સ્ટ બુક છે જાગૃતિ શાહ જે સુરત મહિલા મંડળની બહુ એક્ટિવ મેમ્બર છે જૈન દર્શનમાં માસ્ટર કર્યું છે અને અનેક જૈન એક્ઝામ્સમાં ઉત્તીર્ણ થઈ અને ઘણા બધા ઇનામો પણ મેળવ્યા છે આજે આપણી સાથે છે અંડર ટાઇટલ 6 સેન્ટ વેલકમ જમીની નેક્સ્ટ બુક છે હેતલબેન દોશી મહિલા મંડળના એક્ટિવ મેમ્બર અને નિવૃત્ત ટીચર સંસ્કૃતમાં જેને પીએચડી કર્યું છે ખૂબ જ રિસર્ચ કર્યું છે એવા વિદ્વાન અને
સુરત નો ફર્નિચર નો શોરૂમ સાગા એના ઓનર એવા હેતલબેન જોશી. હેલો હેલો. સંદર્ભ ટાઇટલ ખામોશીની ગુંજ. વેલકમ હેતલબેન. અને હવેની બુક છે ડોક્ટર રીટાબેન મારે નેચરોપથી ડોક્ટર છે ફેડરેશન માં હમણાં હમણાં મને પ્રેસિડેન્ટ સુરત મહિલા સેક્રેટરી. આ જે હ્યુમન લાઇબ્રેરી આજે આપણે જોઈ રહ્યા છે તેનું પ્રોડ્યુસર ડિરેક્ટર ડિઝાઇનર મેં કર્યું છે ને મને લોકોને નવું આપવું. થેન્ક યુ. તો આ અમારા પાંચ બુક છે અને હવે પાંચ લીડર થી તમને ઇન્ટ્રોડ્યુસ કરાવીશ. તો ફર્સ્ટ રીના શાહ સુરત મહિલા મંડળ ની ટાઈમ બેંક ની અને વિવા શુભ વિવા ગ્રુપ ની કમિટી મેમ્બર ખૂબ જ એક્ટિવ અને હોશીલી જોશીલી રીના શાહ સુરત નો આંગી બિલ્ડર ની ઓનર એવી રીના શાહ ને આપણે ખૂબ ખૂબ તાળીઓ વગાડીએ. સેજલ શાહ ખૂબ જ ઉત્સાહી એવા સુરત મંડળના એક્ટિવ મેમ્બર અને દરેક વખતે જે પણ ઇવેન્ટ થાય એમાં એક્ટિવલી પાર્ટિસિપેટ કરે છે. જેમ મેં તમારું ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ એઝ અ લીડર. સુરત મહિલા મંડળના બહુ જ એક્ટિવ અને ઉત્સાહી મેમ્બર લોકગીત ની ઇવેન્ટ કરી હતી એના વિનર અને બધી ઇવેન્ટમાં એક્ટિવલી પાર્ટિસિપેટ કરે છે અને જે સાગા બહુ મોટો શોરૂમ છે ફર્નિચરનો સુરતમાં નંબર 1 એના ઓનર છે લતાબેન દોશી. તો તેઓનો આપણે ખૂબ ખૂબ કારણ કરવાથી વાત કરીએ. વૈશાલી શાહ મહિલા મંડળની ખૂબ જ એક્ટિવ મેમ્બર અને દરેક જગ્યાએ પોતાનું ઇનોવેટિવ આઈડિયા સાથે અમારી સાથે જોડાય છે. તો વૈશાલી તમારું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. વેલકમ. સુરત મહિલા મંડળના ખૂબ જ ઉત્સાહી એવા પ્રમુખ ઇન્દિરાબેન ચાવાળા એમને કોણ નથી ઓળખતું. દેશ વિદેશમાં જેની ચા નંબર 1 છે એ જીવરાજ ચાના ઓનર એવા ઇન્દિરાબેન આજે લીડર તરીકે આપની સાથે જોડાયા છે. સુરત મહિલા મંડળના ઉપપ્રમુખ ફેડરેશનના મંત્રી અને આની ઓળખાણ તો આપેલી જ છે પણ ફરીથી આપું કે દરેક કામમાં ઉત્સાહ અને ખૂબ જ 100% એફર્ટ થી ઇન્વોલ્વ થવું અને જે કામ હાથમાં લે એ પૂરું ન થાય ત્યાં સુધી સાથ આપવો એવા અમારા નહીં હવે આપણે આ જે લાઇબ્રેરી છે એનું લાઈવ પ્રેઝન્ટેશન કરીશું. તો સૌ પ્રથમ હું લીડર રીનાબેન શાહ ને આમંત્રિત કરીશ. રીનાબેન શાહ તમે કઈ બુક રીડ કરવા માંગો? ઓકે, રીનાબેન શાહ માતૃત્વની બુક રીડ કરવા માંગે છે. તો હું મિત્સુબેન દોશીને ડોક્ટર મિત્સુબેન દોશીને વેલકમ કરું છું જે માતૃત્વની બુક સાથે બુક બનીને આવ્યા છે. તો તો હવે આપણે બુક અને રીડર ને સાંભળીએ.
એ માતૃત્વ સાથે તો જોડાયેલી જ હોય છે, એટલે માતૃત્વના આ તમારા ટોપિકથી હું ખરેખર આકર્ષિત થઈ છું. તો માતૃત્વ વિશે તમારું શું કહેવું? માતૃત્વ એ અત્યંત કુદરતી લાગણી છે, માત્ર મનુષ્યમાં જ નહીં પણ પ્રાણી માત્રમાં પણ માતૃત્વની લાગણી બહુ અદમ્ય અને પ્રબળ હોય છે. એક ઇન્ફર્ટિલિટી સ્પેશિયાલિસ્ટ તરીકે મને ખ્યાલ છે કે લોકો શું શું નથી કરતા બાળક મેળવવા માટે. અને ત્યાં 15 વર્ષ 20 વર્ષ 25 વર્ષ સુધી બાળક ન મળ્યું હોય, ક્યાં ક્યાં જણાવ્યા હોય, કેટલી બધી મહેનત કરી હોય, માનતાઓ મારી હોય, અને છતાં પણ બાળક ન મળે. અને જ્યારે હું ટ્રીટમેન્ટ આપીને એ લોકોના હાથમાં બાળક આપું છું ત્યારે એ લોકોનો માતૃત્વનો આનંદ જોઈને બસ આનંદ જ આનંદ છે, બધી મુશ્કેલીઓ ભૂલી જાય છે. આજે હું એક ડોક્ટર તરીકે નહીં પણ મારી પોતાની માતૃત્વની જર્ની, એટલે મેં કયા સંજોગોમાં મેં માતૃત્વ મેળવ્યું એ વિશે હું તમારી સાથે પહેલી વાર શેર કરું છું. મારા ઘરમાં દરેક ડોક્ટરો અને ભણવામાં મારો પહેલો નંબર, એટલે ડોક્ટર બનવું મારા માટે સ્વાભાવિક હતું. મેડિકલમાં ઘણા બધા વર્ષો નીકળી ગયા. ગાયનેકોલોજીસ્ટ થઈ 27 વર્ષે મેં લગ્ન કર્યા. સુરત આવી. સુરત મારા માટે બહુ નવું શહેર, કમાણી ઓછી, મારા હસબન્ડ ડોક્ટર પ્રફુલ આસિસ્ટન્ટ પ્રોફેસર, અને પૈસા વગર તો બાળક કઈ રીતે કરી શકાય હોય આપણે તો. એટલે 31 વર્ષે બહુ મોટી લોન લઈને મેં હોસ્પિટલ કરી. એના થોડા વખત પછી થયું કે હવે ટ્રીટમેન્ટ મારે કરવી જોઈએ. બાળકની જંખના થઈ 2 વર્ષ ટ્રાય કર્યું પણ નિષ્ફળ થયા. અને ડોક્ટર હોવાને નાતે મને ખબર કે હવે પછીનો સ્ટેપ છે તે IVF માટે જવું પડે. મારે નેક્સ્ટ ટ્રીટમેન્ટ કેટલી જલ્દી લેવી જોઈએ, કેમ કે 34 વર્ષે જો હું બાળકની ટ્રીટમેન્ટ નહીં લઉં તો કદાચ મારે આખી જિંદગી નિસંતાનપણામાં જ ગાળવી પડે. એ સુરતમાં IVF ને થોડું જોરથી બોલો, મેસેજ આવે છે તમારો અવાજ નથી આવતો, જોરથી બોલો થોડું અને આ તારી નજીક રાખે બોલી શકશે. આમાંથી તમે જોરથી બોલો. સુરતમાં એ વખતે IVF નહીં, મુંબઈમાં જ 1-2 સેન્ટરો હતા, એટલે IVF કરાવવા માટે મારે મુંબઈ જવું પડે. હજી નવી નવી હોસ્પિટલ કરેલી, 1 મહિનો હોસ્પિટલ બંધ રાખો, લોનનો ભાર, અને ત્યારે IVF પણ એટલું પ્રચલિત નહોતું, અને તમે કરાવો તો લોકોમાં વાતો થાય એ પણ તમને ડર લાગે. ગમે તેમ કરીને હું બોમ્બે ગઈ, પહેલી વાર કરાવ્યું, નિષ્ફળ ગઈ. પણ માતૃત્વની ઝંખના એટલી હતી કે ગમે તેમ મેં બીજી વાર પણ કરાવ્યું અને મને ટ્વિન્સ થયા. IVF સુરતમાં નહીં હતું? ના, બોમ્બે જવું પડ્યું મને કરાવવા માટે, કેમ કે ત્યારે સુરતમાં નહોતું અને બોમ્બેમાં પણ 1-2 સેન્ટરો હતા. અમે બંને એકલા રહીએ, હોસ્પિટલ પણ ઘણી સારી ચાલવા માંડી. ખબર તો છે કે ડિલિવરીઓ ક ટાઈમે જ આવે, એટલે રાતના ઉજાગરા, ઘરનું કામ, હોસ્પિટલનું કામ, ગર્ભાવસ્થાની તકલીફો, આ બધું જેમ તેમ કરીને મેં 6 મહિના તો કાઢ્યા. પણ 7મા મહિને એક દિવસ સવારે અચાનક મારા કપડા ભીના થઈ ગયા. મેં પ્રફુલને ઉઠાડ્યો અને કહ્યું, પ્રફુલ લીકિંગ થયું છે. લીકિંગ એટલે શું? જોરથી બોલો. લીકિંગ એટલે શું? લીકિંગ એટલે બાળકની આજુબાજુનું જે પાણી હોય તે નીકળી જાય. આપણે સાદી ગુજરાતી ભાષામાં કહીએ તો ટશિયો ફૂટી ગયો. હવે 6ઠા મહિને ટશિયો ફૂટી જાય તો એ વખતે અહીંયા ઇન્ડિયામાં આપણે બાળકો બચાવી શકીએ એવી કોઈ શક્યતા નહોતી. મેં અહીંયાના પીડિયાટ્રિશિયનને ફોન કર્યો, બોમ્બેમાં ફોન કર્યો, પણ બધાએ મને નિરાશાજનક જ જવાબ આપ્યો કે કંઈ નહીં થાય. પણ આ કન્ડિશનમાં અમેરિકા જવાનું? પછી
મેં અને પ્રફુલે એક અકલ્પનીય નિર્ણય લીધો કે અમેરિકા જઈએ, કેમ કે જો હું અમેરિકા જાઉં તો મારા બાળકો બચી શકે એમ હતા. આટલી બધી આટલા બધા વિરોધ પરિબળ અને આટલી કન્ડિશનમાં પણ માતૃત્વનું મૂક્યું નહીં અને ચાલુ રાખ્યું અમેરિકા સુધી ગયા હે ને. પણ આ જમાનાના આ જનરેશનના લોકોને અત્યારે ખબર જ નહીં પડી કે બે દાયકા પહેલા કેવી પરિસ્થિતિ હતી. ન મોબાઈલ ફોન, ન વોટ્સએપ, ન ઇન્ટરનેટ, ન ગૂગલ. એસટીડી ફોન કરવા માટે પણ તમારે બાર બુથમાં લાઈનોમાં ઉભું રહેવું પડે. ન આઈએસડી ટિકિટ પણ તમે ઓનલાઈન બુક નહીં કરાવી શકો, તમારે એજન્ટ પાસે જવું પડે. આ બધી તકલીફો સાથે પણ અમે નિર્ણય લીધો કે ના, અમેરિકા જશું તો જ આપણે આપણા બાળકને બચાવીશું. અને જ્યારે પાણી પડતું હોય ત્યારે એ જોખમ રહે કે કદાચ ડિલિવરીનો દુખાવો થાય તો પ્લેનમાં શું કરશું. પણ આ બધા જોખમ સાથે કે ભાઈ જે પડશે તેવા દેવાશે, પણ આપણે અમેરિકા પહોંચવું છે. હું અમેરિકા પહોંચી ત્યારે મારું ફેમિલી ત્યાં, એટલે બધા એરપોર્ટ પર આવી ગયેલા મને લેવા માટે અને તરત જ મને હોસ્પિટલમાં દાખલ કરી. લીકી પાણી પડવા સાથે મારું ધીરે ધીરે બ્લડ પ્રેશર પણ વધતું હતું. અને એક દિવસ મને થેન્ક્સ ગિવિંગ ડે, જ્યાં બધા સેલિબ્રેશન કરે અમેરિકામાં, પાર્ટીઓ કરે, તે દિવસે મને યાદ છે કે મને અડધું ખાવાનું જ બંધ થઈ ગયું. ડોક્ટરોએ નિર્ણય લેવો પડ્યો કે ડિલિવરી જ આપણે કરાવવી પડશે. મારું સિઝેરિયન કર્યું અને મને બે બાબા થયા, ટ્વિન્સ બાળકો. અરે તમારા હાથમાં બે દીકરા આવ્યા ત્યારે તો તમને કેટલી ખુશી થઈ હશે ને. દીકરાઓને જોઈને આનંદ અનેરો જ હતો, પણ સાથે એટલા પણ નાના હતા કે એ ડર પણ હતો કે ભલે અમેરિકા હું આવી છું, એ લોકો ડોક્ટરોએ કીધું કે અમે બચાવી લેશું, પણ બચાવી શકશે ખરા? કેમ કે એ તો કાચના વાસણ જેવા. અને ત્યાર પછીના પણ કઈ પણ પ્રોબ્લેમ આવી શકે, મનબુદ્ધિ થઈ શકે, આંખે ન દેખાય, કઈ ખોડખા પણ આવે. પણ આ બધા ડર સાથે પણ એમ થયું કે ચાલો હું અહીંયા સુધી તો પહોંચી. અને એકને અઢી મહિના, એકને દોઢ મહિના હોસ્પિટલમાં રાખ્યા અને આજે ખૂબ મોટા થઈ ગયા છે, 24 વર્ષના, અમેરિકામાં એમ મેડિકલમાં ભણે છે. મારો આ બધીમાં એક મારો બાળક, નાનું બાળક છે જેને એક દિવસ રાત્રે મારા પર ફોન આવ્યો કે એનું હૃદય બંધ થઈ ગયું. અને એની સાથે એ અવાજથી મારું હૃદય પણ બંધ થઈ ગયું. પણ પછી એ લોકોએ કીધું કે અમે પમ્પિંગ કરીને એનો હાર્ટ ચાલુ રાખી દીધું. અને એ થયા પછી મેં એનું નામ સમર્થ રાખ્યું, કેપેબલ ટુ લિવ. મિત્સુબેન, તમે કીધું કે આઈવીએફ એ જમાનામાં ટેબુ કે લાંછન હતું, તો હવે તો જમાનો બદલાઈ ગયો છે કે એવું જ છે? પહેલા કરતા ઘણો ફરક પડી ગયો છે હું કહીશ, અને એક્સેપ્ટન્સ પણ ઘણું આવ્યું છે. પણ છતાં પણ લોકો હજી એવું થાય કે બીજા લોકોને ખબર નથી તો સારું. અને જ્યારે પણ અમે કહીએ કે આઈવીએફ કરાવવું પડશે તો કહેશે કે મારા પપ્પા મમ્મી ના પાડે છે, તમારા ઘરેથી ના પાડે છે, મારા સાસુ સસરા ના પાડે છે, પૈસા તો છે પણ જોઈન્ટ ફેમિલીમાંથી અમે પૈસા કેવી રીતે કાઢીએ. ઘણી બધી વાર મારા પેશન્ટ જેને બાળકો થયા હોય રિફર કરીને, તો એ લોકોને હું કહું કે સારા ટ્રીટમેન્ટ બેન તમે એવી જ કરજો, પણ છતાં મને એમ કે પ્લીઝ કહેતા નહીં કે મેં આઈવીએફ કરાવ્યું છે. મારે બીજું એક કહેવું છે કે આ મારા ઉદ્વેગભર્યા અનુભવ પછી મને થયું કે સુરતમાં આઈવીએફ ની જરૂર છે. એટલે હું અહીંયા ટ્રેનિંગ નહોતી ઇન્ડિયામાં, ત્યારે કોર્સ કોઈ નહોતા, એટલે હું અમેરિકા જઈને આઈવીએફ ટ્રેનિંગ લઈ આવી. અને પછી 2021માં અરે 1માં મેં અહીંયા આઈવીએફ સેન્ટર શરૂ કર્યું. થેન્ક યુ. તમારા આઈવીએફમાં તમારા પતિનું છે કે બીજાનું છે
એ ગેરસમજણ જે બધાને છે તેની વિશે થોડું સમજાવશો તમે? એ સદંતર ખોટી માન્યતા છે કે આઈવીએફ માં કોઈ બીજાનું બાળક મૂકવામાં આવે છે. કોઈ કારણસર સ્ત્રી બીજ પુરુષ બીજનું મિલન નથી થતું પોતાના શરીરમાં, તો એ અમે ખાલી લેબોરેટરીમાં ભેગું કરીએ છીએ અને પોતાને પોતાનું જ બાળક મળે છે. આ એક માત્ર જંખના દરેક કપલને હોય છે અને બહુ સરસ ટેકનોલોજી છે જેનાથી બધાને બાળક મળી શકે છે. થેન્ક યુ. સાંભળીને તમારી ફિલિંગની આજે મેં પણ અનુભૂતિ કરી અને આજે આઈવીએફની ગેરસમજણ છે એ પણ સમજાઈ ગયું અને માતૃત્વનું આજે મેં પરાકાષ્ઠા અનુભવી. થેન્ક યુ. થેન્ક યુ. બહુ જ સરસ. આ બંધ થઈ. હલો, હા થઈ ગયું, થઈ ગયું. હા હલો, આપણે આ માતૃત્વની બુક ની પાસેથી આપણે એની સ્ટોરી જાણી સાંભળી અને માતૃત્વ વિશેની જે ઝંખના પરાકાષ્ઠાની અનુભૂતિ આપણે સૌએ પણ એમાંથી કરી, એમાંથી પસાર થયા અને એ સાથે આઈવીએફ જે આપણે ઘણી એની માટે ગેર સમજણ હોય છે લોકોમાં એની ઉપર આપણે પ્રકાશ પાડ્યો અને માતૃત્વ દરેક બહેનોને મળી શકે એવી ટેકનોલોજી હવે આવી ગઈ છે. માતૃત્વનું સાંભળ્યા પછી એક જ વસ્તુ માઇન્ડમાં આવે કે માં અને માતૃત્વ બેની વિશે જો આપણે વાંચવા જઈએ કે લખવા જઈએ તો દુનિયામાં કઈ કેટલું લખાણું છે માતા માટે અને માતૃત્વ માટે. તો એની માટે હું એક જ વસ્તુ કહીશ કે એક માતા, એક સ્ત્રી નો જ્યારે ડિલિવરીનો સમય છે ત્યારે એને એક ડિલિવરીમાં કોમ્પ્લિકેશન્સ ઊભા થાય છે, બહુ જ મોટી તકલીફ થાય છે. ડોક્ટર પણ હાથ ખંખેરી કાઢે છે ત્યારે ડોક્ટર કહે છે કે હવે હું માતા અને બાળક બેમાંથી એકને જ બચાવી શકીશ. અને ત્યારે માતા કહે છે કે મારા બાળકને બચા. આ છે માતૃત્વ. હવે આપણે બીજી બુક સાથે વાર્તાલાપ કરીએ તો હવે હું આમંત્રિત કરીશ રીડર સેજલ શાહને. સેજલ મેન આવો. તમે કઈ બુક રીડ કરવા માંગો? તમે જયારે લાઇબ્રેરીમાં જાઓ ત્યારે આપણને જે મનગમતી બુક વાંચવી હોય તો એના સેક્શનમાં આપણે જઈએ છીએ અને બુક પિક કરીએ છીએ. તો અહીં કેટલોગ છે રીડર પાસે. તમારે કઈ બુક વાંચવી છે? મારે સિક્સ સેન્સ વાંચવી છે. વાવ, સિક્સ સેન્સ. જાગૃતિબેન શાહ, જાગૃતિબેન અને સેજલબેન મને જાણવું છે કે તમે એના દ્વારા શું કહેવા માંગો છો. જાગૃતિ શાહ, એટલે કુદરતી સંકેત ઈશ્વરીય આપણને મળે. હવે હું તમને આ મારી પાસે જે મારી સિક્સ સેન્સ ની વાત કરું તો બેનો તમે નજીક રાખો અને જોરથી બોલો. મારી જો તમને સિક્સ સેન્સ ની વાત કરું તો આજથી 20 વર્ષ પહેલા આજે પણ મને દિવસ યાદ છે, અષાઢ સુદ ચૌદસ નો, એટલે ચોમાસી ચૌદસ. અને અમે જે ગલીમાં રહીએ છીએ એ ગલીમાં મારા ઘરની સામે જ અજીતનાથ ભગવાનનું દેરાસર છે અને લગભગ 74-75 ભગવાન છે. 850 વર્ષ જૂના સરસ્વતી માતા અને ચકેશ્વરી દેવી છે. હવે એ બધાના આભૂષણો અલંકારો ખૂબ જ મોંઘા અને અમૂલ્ય હતા અને એ દિવસે બધા દર્શન કરવા આવે છે તો દેરાસર દેખાત બંધ હોય છે, બધા પૂજારીને શોધે છે પણ પૂજારી ક્યાંય દેખાતો નથી. દર્શનનો ટાઈમ થઈ ગયો પછી બધે શોધખોળ ચાલે છે એટલે બોલાવે છે કે ચલો હવે આ દેખાય જ છે કે પારથી કદાચ અટકાવીને પૂજારી ક્યાંક ગયો હશે.
એટલે એક જણ ખોલે છે દરવાજો અને દેરાસરમાં અંદર થાય છે, દર્શન કરે છે, પણ જોવે છે તો એક પણ ભગવાન પર મુગટ નથી, એક પણ ભગવાનની આંગી નથી, કઈ જ નથી એમ. અને માતાજીના બી કોઈ શણગાર નથી, માતાજીના પણ કોઈ શણગાર નથી. એટલે બધા એકદમ આમ ચિંતા કરવા માંડે છે કે આ બધું કઈક દેરાસરમાં નક્કી કઈક બની ગયું છે. હું પણ લોકોના ટોળા દોડતા હતા, ચોરી થઈ ચોરી થઈ, એટલે મારા ઘરથી હું પણ તોડીને જોવા આવી. જોઉં છું તો ભગવાનના કોઈ આભૂષણોને કઈ દેખાતું નથી. બહાર આવી મારી ગલીનો એક છોકરો મને મળે છે કે ભાભી મારો કોઈ ફોન આવે મને બોલાવજો. અને મારા ઘરે ત્યારે લેન્ડલાઈન હશે અને બંને મામા બંને બાજુથી બધી વાતો સંભળાય, એ ટુ વે લેન્ડલાઈનની અંદર આટલી બધી ચોરી થઈ જાય છે તો ત્યાંના જે ટ્રસ્ટી હોય એટલા માણસો હોય તો કોઈને આઈડિયા નહીં આવ્યો. અમારે શ્રાવણ સુદ છઠ્ઠી દેરાસરની સાલગીરી આવે એટલે બધા પ્રતિમાજીને સાફ સફાઈ કરી અને એમના ઘોડા આભૂષણો બધું રિનોવેટ કરીને સાફ સફાઈ કરવામાં આવે એટલે બધું પૂજારી પાસે હતું. અને એ અરસામાં હું જયારે દેરાસરની બહાર નીકળું છું અને ગલીનો જ એક છોકરો કહે છે કે મારો ભાભી એક ફોન કોઈ આવે તો મને બોલાવજો. ઘરમાં ગળું છું અને ફોનની રિંગ આવે છે અને ફોન મેં જ ઉચક્યો અને એ હિન્દી ભાષી હતો. હવે હિન્દી ભાષી માણસ સીધું મને એમ પૂછે છે કે તમારે આપકે યહાં બધા સબ ઠીક ઠાક હે ના, મંદિર મંદિર મેં કુછ ચહલ પહલ તો નહીં હે ના, અને વો આપકે ગલી મેં જો વિજય રહેતા હે આપ ઉસકો મેને કો બુલા. એટલે મને તરત જ એમ થયું કે ગલીમાં કોઈ અજાણ્યા માણસનો ફોન અને એ પણ હિન્દી ભાષી અને પાછું મારા દેરાસર વિશે બધું પૂછે છે કે ચહલ પહલ નહીં હે, એસા કુછ નહીં હે. મેં ગલીના છોકરાને બોલાવ્યો કે તારો છે અને એ માણસે જયારે ફોન લીધો ત્યારે મેં મારા ટુકડીના બીજા બધા મને મારી શીખ સાહેબ ત્યારે એકદમ જાગી જ ગઈ કે આ હિન્દી ભાષી માણસ અને ગલીનો છોકરો કે જે અવારનવાર પૂજારીને બી મળતો હતો. અને મેં કીધું કે આ કેમ આવું બને કે મેં જોઈ એ બધે મેં વાતો સાંભળી. પેલો હિન્દી ભાષી કે છે કે માલ સબ નિકલ ગયા, કલ સુબહ નિકલ કે જાયેંગે. એટલું સાંભળ્યા પછી મેં મારી ગલીના છોકરાને ઉભો રાખ્યો, ઉભો રે તું એકદમ, આ શું છે, જો તું કઈ જાણતો હો તો આ બધી તું વાત ટ્રસ્ટીઓને કરી દે, તને કઈ નહીં થાય. હવે જે ગયું શું થયું કઈ ખબર નથી. છોકરાએ કીધું ભાભી દાગીનો બધું નીકળી ગયો છે, તમે હવે હું કઈ કરીશ તો હું મરી જઈશ. અને એકદમ ભાગવા જાય છે એટલે છોકરાઓ એને પકડી લે છે. એટલી વાર મને ખબર નથી પડતી, એક બાજુ ભગવાનના દાગીના ચોરા એની બૂમાબૂમ થાય છે અને કોઈ ત્યાં નજીકમાં ચોક બજાર પોલીસ સ્ટેશન એટલે ત્યાં કોઈ પોલીસને બી જણાય આવ્યું એટલે ટ્રસ્ટીઓએ બી ફોન કર્યો, પોલીસ ઇન્સ્પેક્ટર આવે છે, સાથે બે ચાર પોલીસ હોય છે, ગલીમાં લગભગ 100-150 નું ટોળું હોય છે. અને પોલીસ ઇન્સ્પેક્ટર મારા ઘરે આવે છે અને મારા ઘરે આવીને જ્યારે પોલીસ ઇન્સ્પેક્ટર પૂછે છે કે તમે શું કહેવા માંગો, મતલબ નક્કી તમે જે કયા ચોરીની ઇન્કવાયરી કરો છો. અરે બાપરે, તો તમારા ઘરે પોલીસ ઇન્સ્પેક્ટર આવે, ટ્રસ્ટીઓ આવે, એટલું માણસ આવ્યું તો તમે ડરી નહીં ગયા? અરે મને તો ત્યારે શું, અત્યારે બી વાત કરું તો મને ત્યારે એકદમ જ ગભરામણ થવા માંડી, કારણ કે મેં આટલું બધું થયેલું હતું કે પોલીસ મારા ઘરે આવશે, ઇન્સ્પેક્ટર મારી ઇન્કવાયરી કરશે અને ઇન્કવાયરીમાં હું શું કહું. મેં ખાલી કીધું કે હું આ ગલીનો છોકરો રહે છે, રોજ અવારનવાર પૂજારીની સાથે બેસતો હોય છે, પૂજારી અત્યારે નથી મળતો અને આ છોકરા પર આવી રીતે હિન્દી ભાષી ફોન આવ્યો છે અને એ માણસે બી માલ અમારા મંદિર એ બધું પૂછ્યું છે. મારી શિક્ષક ચોક્કસ જ કહે છે કે તમે આનો સંપર્ક કરો અને 100% તમે આમાં સફળ થશો. એટલે પોલીસ ઇન્સ્પેક્ટર તરત જ એને બધું પૂછે છે અને એને પૂછ્યા પછી તરત ગલીના છોકરાઓ જે ગેસ્ટ હાઉસમાં હિન્દી ભાષીનો ફોન હતો ત્યાં પહોંચે છે અને એ પણ પકડાઈ જાય છે. ત્યારે બંને કબૂલ કરે છે કે પૂજારી પાસે બાકીનો માલ છે અને પૂજારીની તપાસ કરે છે તો પૂજારી તો રાજસ્થાનનો સિરોહી ગામનો એ તો નીકળી ગયો હતો બધું લઈને બરાબર. એટલે પછી પોલીસ ઇન્સ્પેક્ટર કહે છે કે હવે તો ત્યાં જ પહોંચવું પડશે. એટલે મારા ફેમિલીમાંથી અને પોલીસ ઇન્સ્પેક્ટર બધા જ અમારા દેરાસરનો લાખોનો ખજાનો ગયો હતો એને લેવા પહોંચી જાય છે. અને આ બાજુ પછી મને ખબર પડે છે કે જે હિન્દી ભાષી માણસ હતો જેનો ફોન આવ્યો હતો એ રાજસ્થાનનો તળીપાર ગુંડો હતો અને એને પણ પોલીસ પાસે આ સિવાય એમપી યુપી એવા 20 દેરાસરની ચોરી કબૂલી. અચ્છા, એટલે 20 દેરાસરની ચોરી પણ એને કબૂલી લીધી સાથે? હા, કારણ કે થર્ડ ડિગ્રી પોલીસનું હોય એટલે એને તો
માલ આવી જાય છે પણ લાખો નો માલ હોય અને આજે 400-500 વર્ષ પહેલાના પૈસાના મૂલ્યાંકનમાં હોય એટલે કોર્ટે કઈ જ અમને નહીં સમજી કે આ બધું કાગળિયા કામ અને આ કોર્ટ નું ને આ બધું અંદાજિત રકમો એ તો હવે તમને કોર્ટ થ્રુ જ બધું મળશે અને બરાબર 20-22 દિવસમાં તો અમારા ધીરાસરની સાલગીરી આવતી હતી પ્રતિમાજીના કોઈ આભૂષણ નહીં કોઈ શણગાર નહીં અને માતાજી તો અમારા એટલા બધા ચમત્કારી કે એમ જ હતું કે માનું આ કામ થઈ જ જશે અને પોલીસ ઇન્સ્પેક્ટર જયારે રાજસ્થાન ગયો ત્યારે અંબાજી પાસે મુસલમાન તો છતાં અંબાજી માતા પાસે જાય છે કે મને આ કામ તારું છે તું સફળ કરજે અને સફળ થઈને આવ્યા પણ અમારું આ કામ ન થયું મને બહુ જ બધાને એમ થયું કે આપણા ભગવાન આપણે નવા નવા વસ્ત્રો પહેરીને સજી ધજીને સાલગી અને આપણા ભગવાનની પાસે એનો કોઈ કઈ શણગાર નહીં કઈ દાગીનો નહીં ને સવારથી એમ થતું હતું કે હવે આ શું થશે આ કોર્ટમાંથી બધું ક્યારે આવશે અને મને તો મારી શિક્ષણ દેખું કે જો આટલું ભગવાને કર્યું છે તો આ પણ કરશે જ ભલે થોડો સમય લીધો છે પણ આપણે આમાંથી પાર પડી જ જઈશું એ પણ મારું મન કહેતું હતું અને ખરેખર જ કોર્ટમાંથી ફોન આવે છે અને 3:30 ફોન આવી જાય છે કે તમારા બધા જ આભૂષણો દાગીના આંગી તમને કોર્ટ આપી દે છે અને તમારા ટ્રસ્ટીઓને તમે આવીને લઈ જાઓ અને ટ્રસ્ટીઓ જઈને બધું લઈ આવ્યા પણ ખરા અને અમારું બધું જ અમને મળી ગયું લાખોના દાગીના ઘરેણા માતાજીના આવી જાય અને એક મને એમ થયું કે જો આ 6 સેન્ટ મેં ન વાપરી હોત મારા મનને થોડું સતર્ક ન કર્યું હોત હું પોતે એલર્ટ નહીં થયો હોત અને મારા ફેમિલીએ જો આ સપોર્ટ નહીં કર્યો હોત તો કદાચ આટલી સફળતાએ હું પહોંચું કે ન પહોંચું પણ એટલું તો થયું જ કે જેનું જે થવું હોય તે થાય કે જે થશે નહીં પણ 6 મારી એ સેન્ટ હતી તો આટલું મારું કાર્ય સરસ થયું પણ જ્યારે પછી આ બધી બનું ગયું ખબર પડી કે આ ગુંડાઓ છે મારા ફેમિલીએ મને બહુ સપોર્ટ કર્યો કે 1 મહિના સુધી હું ક્યાંય પણ ગઈ છું તો ડર તો એ જ લાગે ને બરાબર છે કે આપણા ફેમિલી ઉપર આવે ને ફ્યુચરમાં કઈ પણ પ્રોબ્લેમ્સ થાય ચોક્કસ જ ઘરમાં છોકરાઓ નાના હોય માર્કેટ ઓફિસો જતા હોય એટલે ટેન્શન તો કિડનેપિંગ નો હવે ઘણા બધા વિચાર આવે પણ મારી એ 6 સેન્ટે કીધું આ કાર્ય આટલું સંપૂર્ણ પતી ગયું છે અને ભગવાનના બધા દાગીના રાત્રે ચડી ગયા અને આનંદ ઉમંગ ને ઉલ્લાસથી ભાવના કરી પણ જો ઈ મેં 6 સેન્ટ ન વાપરી હોત તો ખબર નહીં આ પરિણામ પણ ન હોત કહીએ છીએ ને કે 6 સેન્ટ ગોડની ગિફ્ટ છે એવરી વુમન ને 6 સેન્ટ ગોડે આપેલી જ છે એ 6 સેન્ટ ને આપણે કેળવવાની છે ખીલવવાની છે એને ધારદાર બનાવવાની છે આપણું ઓબ્ઝર્વેશન છે એલર્ટનેસ છે એ બધે કામે લગાવીએ તો 100% આપણે પણ આવા સારા કામો કરી શકીએ છીએ પાવર અને સાથે સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ છે પ્રેઝન્સ ઓફ માઇન્ડ તમારું માઇન્ડ કેટલું પ્રેઝન્સ છે તમે કેટલી વસ્તુને સ્વીકારો છો જોવો છો અને એની સાથે તમે ઇન્વોલ્વ થાવ છો તો એની માટે બહુ સરસ વાત કરીશ તમારા લોકો સાથે કે પ્રેઝન્સ ઓફ માઇન્ડ ક્યાં અને કેવી રીતે તમને હેલ્પ કરે છે તો એક યંગ લેડી હતી કેરિયર ઓરિએન્ટેડ હતી અને એનો ઇન્ટરવ્યુ હતો એક મોટી કંપનીમાં તો ઇન્ટરવ્યુ માટે ગઈ ત્યારે જે ઇન્ટરવ્યુ લેવા વાળા ભાઈ બેઠા હતા એને કીધું કે હું તમને 3 ઇઝી ક્વેશ્ચન પૂછું કે 1 અઘરો ક્વેશ્ચન પૂછું તો લેડી તો એકદમ મસ્ત પત્તર અને એલર્ટ કે 1 અઘરો પ્રશ્ન પૂછો મને એટલે પહેલા ઇન્ટરવ્યુ લેનાર ત્યાં જ એકદમ ઇમ્પ્રેસ થઈ ગયા કે નહીં ગુડ વન પછી એને કીધું કે ઓકે તો હવે તમે મને એમ કહો કે પહેલા મરઘી આવી હતી કે પહેલા ઈંડું આવ્યું હતું પહેલા તો લેડીએ ફટ કરતો જવાબ આપી દીધો પહેલા મરઘી
એટલે ઓલા ભાઈ કે હાઉ કેન યુ સે ધેટ, તમે કેવી રીતે કહી શકો કે પેલા મરઘી આવી? તો કે આપણે વાત એક જ પ્રશ્નની થઈ હતી અને એ પ્રશ્ન થઈ ગયો છે. ધીસ ઇઝ પ્રેઝન્સ ઓફ માઇન્ડ. તમે ક્યાં આગળ છો અને તમારે શું જવાબ આપવો છે એની ઉપરથી તમારી ઇન્ટેલિજન્સી અને તમારી સતર્કતા ત્યાં દેખાય છે. હવે આપણે થર્ડ રીડર પર જઈએ. થર્ડ રીડર છે વૈશાલીબેન શાહ. વૈશાલીબેન, તમને આ લાઇબ્રેરીમાં આવવાનું કેમ મન થયું? મને બુકનો બહુ શોખ છે. અરે વાહ, રીડિંગનો બી બહુ શોખ છે. તો આજે કઈ બુક રીડ કરવા માંગો છો? જરાક જોરથી. જિંદગી મિલેગી દોબારા. જિંદગી મિલેગી દોબારા, વાવ. તમે નવો એક્સપિરિયન્સ કરવા માંગો છો એમ? જિંદગી મિલેગી દોબારા. અમીશા, અહીંયા છે જિંદગી મિલેગી દોબારા તમારી બુક અને તમારા રીડર. એન્જોય. થેન્ક યુ. જિંદગી મિલેગી દોબારા, રાઈટ? જિંદગી ના મિલેગી દોબારા એ તો સાંભળું જતું અનેક વાર, પણ જિંદગી મિલેગી દોબારા આ નથી સાંભળ્યું. એટલે ક્ષણિક પ્રશ્ન થયો કે આની ઉપર કઈક વિસ્તૃત ચર્ચા કરી. હા વૈશાલીબેન, 23 વર્ષ પહેલાનો એ દિવસ આજે પણ હું જ્યારે યાદ કરું છું ને તો મારા રૂવાડા ઉભા થઈ જાય છે. એ દિવસ હતો 25 ફેબ્રુઆરી 1998 નો બુધવાર હતો એ દિવસે, અને એ દિવસે મહાશિવરાત્રી હતી, સાથે આપણા જૈનોની મહાવત 14 એટલે અમારા સુરતન દાદાની તિથિ પણ હતી એ દિવસે, અને એમાં પાછો મારા સાસુ સસરા મમ્મી ડેડીની એનિવર્સરી હતી એ દિવસે. એટલે સવાર સવારમાં મમ્મી ડેડીને વિશ કર્યું. એ લોકો અમદાવાદ રહેતા હતા એ ટાઈમે, તો વિશ કર્યું. અને કહેવાય ને કે દિવસ જ એટલો સરસ હતો, આખો દિવસ જાણે આમ ભક્તિમય વાતાવરણ હતું આજુબાજુ બધે જ. અને મને યાદ છે કે એ સમી સાંજે હું બેસી હતી અને મનમાં દાદાનું સ્મરણ ચાલતું હતું, અને એ સમયે અચાનક ફોનની ઘંટડી રંગે છે. અને શું કહું વૈશાલીબેન કે એ ફોનની એક ઘંટડીએ મારા શાંત સરળ અને ખુશી ભર્યા જીવનમાં જાણે એક ભયાનક તુફાન સર્જે છે. શું વાત કરો છો, આવા તે ખુશમય દિવસમાં એવું તે શું બન્યું? ફોન પાસે જાઉં છું તો જોઉં છું કોલર આઈડી, એટલે નંબર જોયો કે આ તો મિલનનો મોબાઈલ નંબર, એટલે ફટાક ઉચકી લઉં છું અને બોલવા માંડું છું કે મિલન ક્યાં પહોંચ્યા, સુરત કેટલા વાગે પાછા આવશો? પરંતુ ત્યાં તો સામે કોઈ અલગ અવાજ અજાણી વ્યક્તિ અને મને પૂછે છે મિલન ભાઈ નું ઘર. પેલા તો આવો અવાજ સાંભળીને ધ્રાસકો તો પડે છે, એટલે હું હા કહું છું. અને ખરેખર આગળ એવું કે કે એન્ધલ હાઈવે ઉપર મિલનભાઈની ગાડીનો ખૂબ મોટો એક્સિડન્ટ થયો છે અને ક્રિટિકલ કન્ડિશનમાં એન્ધલ હોસ્પિટલમાં છે. બેન તમે જલ્દી પહોંચો. આવા કોલથી શું રિએક્શન થયું તમારું? શરૂઆતમાં તો કહીને કે થોડી મિનિટ તો હું જાણે શૂન્ય મનસ થઈ ગઈ, દિગ્મૂઢ થઈ ગઈ, આંખે અંધારા આવી ગયા, કઈ હોશકોશ નહોતા. અને થોડા હોશ સંભાળું છું અને સામે પૂછવાની કોશિશ કરું છું કે મિલન ઓલરાઈટ તો છે ને અને બાકી બધા? પરંતુ ત્યાં તો એ ફોન કટ થઈ ગયો હોય છે અને પછી સતત એ મોબાઈલ સ્વિચ ઓફ બતાવે છે. આ સમાચાર સાંભળીને તમે શું કરો? એ સમયે સુરતમાં અમારા કોઈ પણ સગાવાલા નહીં, ઝીરો રિલેટિવ, એટલે ખરું કહું ને તો ખૂબ ગભરાયેલી, ખૂબ ડરેલી હતી હું. પરંતુ કહેવાય ને કે હિંમત રાખ્યા વગર છૂટકો જ હતો. હું એટલી હિંમત કરીને ભગવાનનું નામ લીધું અને સૌથી પહેલો ફોન હું મુંબઈ મિલનના કાકાને કરું છું અને તરત જ બીજો ફોન અમારા સુરતના મિત્રને અને એમને વાત કરું છું અને સામેથી મને ખાલી એટલું જ કહે છે કે અમી તું બિલકુલ ચિંતા નહીં કરી, કામ કર, તું ફટાફટ નીચે ઉતરી જા, હું અને મારી વાઈફ રેશમા બંને થિયેટરમાં સાથે છે ને હું હમણાં જ આવું છું. અને તરત ત્રીજો ફોન, ખબર હતી મમ્મી ડેડીની એનિવર્સરી છે અને એ લોકો તો ડ્રામા જોવા ગયા છે, એટલે છતાં એમના પડોશીને હું ફોન કરીને મેસેજ આપું છું. અને એ મીનવાઈલ સવાલ એ થાય છે કે મારી 4.5 વર્ષની નાનકડી દીકરી, હવે એને તો સાથે લઈને જવાય નહીં, તો પછી એનું શું કરવું? પછી તો એક જ રસ્તો છે,
હશે અને પડોશીને મારી નાનકડી દીકરીને સોંપું છું અને દીકરીને કહું છું કે જો બેટા હું પપ્પાને લેવા જાઉં છું અને પપ્પાને લઈને જ પાછી આવીશ, પરંતુ ક્યારે પાછી આવીશ તે મને પણ નથી ખબર, અને જ્યાં સુધી મમ્મા પાછી ન આવે ત્યાં સુધી તારે આંટીના ઘરે જ રહેવાનું છે. અને એ નાનકડી દીકરી જાણે કઈ અજુગતું વૈનાનું કળી ગઈ હતી, કઈ રડી પણ નહીં, ખાલી મને ગળે વીંટળાઈ ગઈ. અને હું મારા આંસુઓને ખરેખર એનાથી છુપાવતી સરસરાટ દાદરો ઉતરી ગઈ. સાચું કહું તો હું આખી ધ્રુતિ હતી, મારા મન ઉપર સારા નરસા અનેક વિચારો હાવી હતા, દિમાગ જ કામ નહોતું કરતું. આવી સ્થિતિમાં જેમ તેમ કરીને 2-2.5 કલાકનો એ રસ્તો હતો ને, મને જાણે જોજનનો દૂર લઈ ગયો કે જાણે જોજન માઈલ દૂર છે એ રસ્તો. એવી હાલતમાં સૌથી પહેલા તો અમે એન્ધર હોસ્પિટલ પહોંચ્યા, ત્યાંથી ખારેલ હોસ્પિટલ, અને ત્યાં ગયા તો વળી પાછું એવું કહે છે કે ભાઈ એમને તો નવસારીની ગોયલ હોસ્પિટલમાં લઈ ગયા છે. એટલે પાછા અમે ત્યાં નવસારી પહોંચીએ છીએ અને ગાડીમાંથી ઉતરીને હું ભાગું છું અને નર્સ પણ મને જાણે આઈસીયુ ની તરફ દોડી જાય છે. અને સાચું કહું ને કે આઈસીયુ શબ્દ એટલો ભારી છે ને કે એ શબ્દથી ડર લાગી જાય છે. અને આઈસીયુ માં હું એન્ટર થતા તો મને જાણે મારા શ્વાસ થંભી જાય છે, પેલી નર્સ મને એકદમ પકડી લે છે, મને આખે અંધારા આવી ગયા હતા. અને સામે જોઉં છું તો મિલન એનું મોઢું આટલું મોટું સૂજીયેલું, બધે જ નળીઓ મોઢા ઉપર ઊંડા ઘાના જખમ હતા. અને આ બધું જોઈને તો એ મારા શ્વાસ જે થંભી ગયા હતા અને આવ છું, પરંતુ મિલનના હૃદયના ધબકારા મને સંભળાયા અને એ સાંભળીને ખરેખર મારા થંભી ગયેલા શ્વાસ છે ને જાણે પાછા ચાલુ થયા. કારમાં કોણ હતું? હા, મિલન ને આઈસીયુ માં મેં જોયા ને તો આ જ પ્રશ્ન મારી નજર અમારા એ ફેક્ટરીના 3 કેમિસ્ટ અને એક મેનેજર, જે લોકો વાપીના કોઈ નવું સેટઅપ જોવા માટે બધા સાથે ગયા હતા, એ લોકોને શોધતી હતી હું કે એ બધા ક્યાં, ત્યાં તો કાકા અને ફ્રેન્ડ આવે છે અને જાણે મારા સવાલનો જવાબ આપતા હોય ને. એ રીતે એ લોકો મને કહે છે કે અમી જાણે કોઈ અજાણી તાકાતે જ અમને ગાડીમાંથી બહાર ખેંચી લીધો હોય ને. એ રીતે ડ્રાઈવરની બાજુની સીટમાં મિલને બેસેલા હતા પણ એને સીટ બેલ્ટ નહોતું પહેર્યું અને ગાડીની આગળના તૂટેલા કાચમાંથી એ રોડ પર ચાલ્યા હતા. અને ખરેખર ભગવાનના સ્વરૂપે ભગવાને જાણી ફરિશ્તાને મોકલ્યા હતા અને એ ફરિશ્તાએ મિલનને રોડ પરથી ઉઠાવીને પોતાના ટ્રેક્ટરમાં હોસ્પિટલના દરવાજા સુધી પહોંચાડી દીધા હતા. આટલા ભયંકર એવા એક્સિડન્ટમાંથી તમારી માટે મિરેકલ જેવું છે? હા, એ વાત કરું તો આટલો ભયાનક એક્સિડન્ટ થયો અને એ ચારેય ભાઈઓ જે લોકોના એ રોંગ સાઈડથી આવેલી કાળમુખી ટ્રકે એ લોકોના જીવનને અને પરિવારને છિન્ન ભિન્ન કરી નાખ્યો હતો. અને બીજા દિવસના ન્યૂઝપેપરમાં જે હેડલાઇન અને કચ્ચર ધાણ થયેલી ગાડીના એ ફોટા જોઈને ખરેખર કોઈ માની ન શકે કે આટલા મોટા એક્સિડન્ટ માંથી ખરેખર કોઈ બચી શક્યું હોય. હા, તકલીફ તો ઘણી થઈ, 72 કલાક એ ક્રિટિકલ કન્ડિશન માંથી નીકળ્યા પછી 1 મહિનો મુંબઈની બોમ્બે હોસ્પિટલમાં રહ્યા, બધી ટ્રીટમેન્ટ કરાવી અને 15 દિવસ પછી મારી દીકરીને પણ સુરતથી મુંબઈ બોલાવી લીધી. અને ખૂબ માનસિક શારીરિક બધી રીતે કહીએ તો એ યાતનાઓમાંથી આખરે 3 મહિના પછી અમે સુરત પાછા ફર્યા. અને કહેવાય ને કે એ શિવજીની કૃપા કહો, દાદાની દયા કહો, મમ્મી પપ્પાના આશીર્વાદ, વડીલોના આશીર્વાદ, મિલનને મેં કરેલો એ દિલના ઊંડાણથી પ્રેમ, મારી ચુંદડીનું સત, કે પછી નાનકડી દીકરી અને એના પપ્પા વચ્ચેનું જે અતૂટ સ્નેહ, મિલનની જીજી વિશા, દરેક પરિસ્થિતિ કોઈ પણ આવે એમાં લડવાનું, જજુંબવાનું, એનો જે એ મૂળભૂત સ્વભાવ હતો ને, કે પછી એના ગયા જન્મોના સત્કર્મોનું ફળ, ખરેખર આ બધા સંયોગો જાણે એ દિવસે એક સાથે ભેગા થયા અને મિલનની સાથે
મને અને મારી દીકરીને પણ જાણે જિંદગી મિલ ગઈ દોબારા. હા મી બેન, હું પણ એકદમ સહમત છું કે તમને જિંદગી બીજી વાર જ મળી છે. કહેવાય ને, કયા બી કપરા સમયે તમારો આત્મવિશ્વાસ અને પરમાત્મા ઉપર તમે અડગ શ્રદ્ધા રાખો તો તમારા લાઈફમાં પણ મિરેકલ સર્જાય જ છે. કહેતે હે ના, બનતે બિગડતે હાલાત હિસાબ હૈ જિંદગી, બનતે બિગડતે હાલાતો કી હિસાબ હૈ જિંદગી, દર રોજ એક પન્ના જોડો તો કિતાબ હૈ જિંદગી. તમારા લાઈફમાં તમે આ સરસ એક આ એવો પેજ છે કે જેને તમે યાદ નહીં જ કરો, પણ તમે જિંદગી બીજી વાર મળી એટલે તમે એને ફરી યાદ કરી. એટલે જ હું કહું છું કે સાચી વાત છે, જિંદગી ના મિલેગી દોબારા એવું ના કહો, જિંદગી મિલેગી દોબારા. આપણે જિંદગી મિલેગી દોબારા જોયું અને સાંભળ્યું અને એની સાથે આપણે અનુભવ્યું, તો એક આજે વાત આપણે જાણી કે એક અજાણી શક્તિ આપણને ક્યારેક હેલ્પ કરે છે. તો એની માટે હું એક વાત કરીશ. એક બેન ત્યાં જોબ કરતા હતા, ત્યાં એને ફોન આવ્યો એના બેબી સીટર નો. એની જ્યાં એની નાની દીકરી બે દીકરીઓને બેબી સીટર માં મૂકતા હતા, ત્યાં એને ફોન આવ્યો કે તમારી નાની દીકરીને બહુ જ તાવ ભરાઈ ગયો છે, એટલે તમે તરત આવો અને આ દવા લઈને આવો. અને હાંપડી પાપડી એ લેડી ઓફિસ નીકળી એની ગાડીમાં મેડિકલ સ્ટોર પાસે ઉભી રહી અને મેડિકલ સ્ટોરમાં દવા લેવા ગઈ અને ઉતાવળમાં ગાડીનો દરવાજો લોક થઈ ગયો. મેડિકલ સ્ટોરમાંથી બહાર નીકળી ત્યારે પરિસ્થિતિનું એને ધ્યાન થયું કે અરે ગાડીનો દરવાજો લોક થઈ ગયો છે, સાંજ પડી ગઈ છે, અમેરિકામાં 5:30 વાગે બધું બંધ થઈ જાય અને બધી દુકાનો બંધ થવા માંડી. એની મોબાઈલની બેટરી વહી ગઈ એટલે ન ઈ કોઈ ટેક્સીને બોલાવી શકે. આવા સંજોગોમાં એટલી બધી હતાશ થઈ ગઈ કે રોડ પર બેસી અને રડવા લાગી. ત્યારે એક ખખડધજ ગાડી ત્યાં આવી અને ઊભી રહી અને એ ગાડીમાંથી એક માણસ ઉતર્યો જે લગર વગર હતો અને એને લેડીને કીધું કે હું તમને કઈ હેલ્પ કરી શકું. લેડી એટલી બધી મૂંઝાઈ ગઈ હતી, એને કીધું કે મારી ગાડીનો ડોર બંધ થઈ ગયો, લોક થઈ ગયો, મારી નાની દીકરીને તાવ આવ્યો છે, મારે તરત દવા લઈને પહોંચવું છે, મને શું કરવું એ સમજ નથી પડતી. ત્યારે એ માણસે એના ગાડીમાંથી 2-3 ઓજાર લઈ આવ્યો અને 2-3 સેકન્ડમાં લોક ખોલી કાઢ્યો. તો પેલી ભાઈ તો એટલી ખુશ થઈ ગઈ લેડી, એને કીધું કે થેન્ક યુ, તમે બહુ જ સારા માણસ છો કે તમે મને હેલ્પ કરી. એના માણસે કીધું કે હું સારો માણસ નથી, હું કાલે જ જેલમાંથી છૂટીને આવ્યો છું. પેલી હેલ્પાઈ ગઈ તો કે કેમ તમે જેલમાં કેમ ગયા હતા, તો કે હું ચોર છું. તો કે એમ તેની ચોરી કરું, તો કે હું ગાડીની ચોરી કરું છું, ગાડી ખોલવાના લોક ગાડીના ખોલી અને ગાડી ચોરી જાઉં છું. તો આ છે અજાણી શક્તિ, જ્યારે તમને જરૂર છે ત્યારે એ વ્યક્તિ ત્યાં આવી અને તમને હેલ્પ કરે છે. તો આપણે આ અજાણી શક્તિ ઉપર હંમેશા ટ્રસ્ટ કરીએ છીએ કે દુનિયામાં પાવર છે. નેક્સ્ટ બુક તરફ જઈએ. જરાક આ બેનર પડી ગયું હતું એટલે એને આપણે ઉચકાવતા હતા. બડે બડે દેશોમાં છોટી છોટી વાતો હતી વેતી, એની સાથે આપણે કરી લેવાનું, કારણ કે કદાચ વજનદાર છે ને આ હ્યુમન લાઈફ એટલે બહુ વજનદાર છે, એટલે વજન નથી ખીલી શકતું, પડી જાય છે. ફેડરેશન ના બધા બહેનો હાથ આપશે ને એટલે બરાબર ચોટી જશે ઉપર. ઓકે, તો હવે આપણે નેક્સ્ટ બુક તરફ પ્રયાણ કરીએ. લતાબેન દોશીને હું અત્યારે આમંત્રિત કરીશ. લતાબેન વેલકમ, તમે અમારી લાઇબ્રેરીમાં આવ્યા અને અમારી આ હ્યુમન
લાઇબ્રેરી ને તમે એન્કરેજમેન્ટ આપો છો અને હ્યુમન લાઇબ્રેરી નો તમે અનુભવ લેવા માંગો છો, તમે કોની સાથે વાત કરવા માંગો છો? હું એતલ મેન્ડોસી અને મારો સબ્જેક્ટ છે ખામોશીની ગુંજ. વાહ વાહ, ખામોશીની ગુંજ. આમ સાંભળતા જ એક્સાઇટમેન્ટ આવી જાય છે, રાઈટ? એટલે તમે ખામોશીને બહુ ચૂઝ કરી. વાહ વાહ, એતલબેન આવો આવો. એતલબેન દોશી અને લતાબેન દોશી ખામોશીની ગુંજ આપણને સંભળાવો. હેલો, હાય, આઈ એમ એતલ દોશી. આઈ એમ લતા દોશી. Thanks for selecting. Thank you. Jara jor se bolo. Ha. Jor se. ખૂબ જ સરસ ટાઇટલ છે ખામોશીની ગુંજ, તો એ ઉપર તમે થોડું સમજાવો. મને આનંદ થશે. लूटा कहू में कहा दम था, मेरी कश्ती भी वही जा रही जहाँ पानी भी कम था. आज हूँ बात तो मारी रजू करू छू लता बेन, आज हूँ बात तो मारी रजू करू छू पर अत्र उपस्थित दरेक बहनों ज्यां अने जे मुकाम पर छे ने त्यां दरेके संघर्ष की गूंज तो करी छे अने त्यारे ज ए प्राप्ति स्थान पर छे. ભલે બધાના અનુભવ અલગ છે પણ સંઘર્ષ કરું તો એ જ રહ્યું હોય છે. એ કહેતા ખૂબ જ આનંદ થાય છે કે હું સુરતમાં ટ્રેડિશનલ બ્રાહ્મણ કુટુંબ સુરતના પ્રાચીન પ્રાસિદ્ધ મંદિરમાં બાળપણ ખૂબ જ રાજાશાહીથી વિધિ. પણ કહે છે ને કે વિધિના લેખમાં પરિવર્તનની કોઈ સીમા જ નથી હોતી. સપનાની જેમ તમે આંખ ખોલો તે મારા જીવનમાં પણ જિંદગીમાં આંખ ખોલવાનું શરૂ કરું ને તે પહેલા એક વિષમ પરિસ્થિતિ સર્જાય છે. આ પરિસ્થિતિ કેટલા વર્ષે તમારા જીવનમાં આવી? આ પરિસ્થિતિ કહીએ ને તો પહેલાનો સમય એટલે કે 1982 નો સમય, કે જ્યારે ના એસટીડી કોલ કે નો કમ્યુનિકેશન માટે કોઈ સાધનો ઉપર ફક્ત ન્યૂઝપેપર મેગેઝિન એવા મર્યાદિત જ ઉપકરણો ઉપલબ્ધ હતા. પણ મારી સંઘર્ષની શરૂઆતની વાત કરું ને તો મારો સંઘર્ષ શરૂ થયો 16 જાન્યુઆરી શનિવાર 1982, કે જેમાં મારા વાલા દાદીમાં સુશીલાબાનું દેહાંત થયું. સુશીલાબા મારા કુટુંબ સગા વાલા અને સમાજ એ સર્વમાં માસ્ટરપીસ હતા અને એમના મૃત્યુના લાસ્ટ વખતે અમારે આ માસ્ટરપીસ આપી દેવી પડી કે જે આજ દિન સુધી અમારી પાસે પરત નથી આવી. અને એ કુટુંબમાં કે બમે કહ્યું તે પ્રમાણે સર્વ જગ્યા પર એમનો જે માન મોભો ને બધું હતું, કૌટુંબિક પ્રશ્નો સર્જાય અને ત્યારથી મારા જીવનમાં કૌટુંબિક પ્રશ્નોની નાથવા શરૂ થઈ ગઈ કે જે અકલ્પનીય છે. સાગરમાં જે ભરતી આવે અને ઓટ આવે તેમ સગાવાલાના મેં રૂપ બદલતા જોયા. પ્રેમમાં અને સંબંધમાં અને માનસ વલણમાં એમના પરિવર્તનો જોયા. ઉમરી વયમાં આટલું બધું તમે વિચારીને આગળ શું કર્યું? ભાઈ હતી, પિતાજીનું બી સર્વસ્વ લૂંટાઈ ગયું. ઘરમાં હું 4 સંતાનોમાં મોટી દીકરી, 2 બહેનો અને 1 ભાઈ માત્ર 10 વર્ષ. મારે શું કરવું? વોટ ટુ ડુ, વેર ટુ ડુ એન્ડ વેર ટુ ગો? કારણ કે સંપર્ક સૂત્રો પણ એટલા મર્યાદિત હતા કે નો શોર્ટ મેસેજીસમાં ટેલિગ્રામ કરો તે પણ ક્યારેક મુજબ કઈ ખબર ના પડે. એટલે મનમાં ખામોશીની ગુંજ શરૂ થઈ ગઈ. એક તો બાના મૃત્યુથી કુટુંબમાં એટલી બધી નિશબ્દતા ને સન્નાટો છવાઈ ગયેલો. કૌટુંબિક પ્રશ્નોની હારમાળા, અણઉકેલ્યા વિકટ પ્રશ્નો, 14.5 વર્ષ ઉંમર, SSCમાં બોર્ડની પરીક્ષા આપવાનો સમય. એક સમય તો એવું થયું કે ભણવું જ નથી, પરીક્ષા આપવી નથી અને ભણવું જ નથી,
બસ મારું સર્વસ્વ ખતમ થઈ ગયું છે, પણ અંદરથી એક આંતરિક સૂજ કે ખામોશી એકદમ નીરવતામાં શું થયું? તો કે ભગવત કૃપા કહો કે આધ્યાત્મ જ્ઞાનની સિંચન, માતા પિતાના સંસ્કારની સંસ્કૃતિના સિંચનની વાત કરો, તો અચાનક એક દિવસ વિચાર આવ્યો કે હું પણ કંઈક કરી શકું છું. કુટુંબને આર્થિક સદ્ધરતા સાથે જે ત્રણ મુખ્ય પરિબળો છે, શિક્ષણ, આર્થિક સદ્ધરતા અને સમાજમાં દરજ્જાની સાથે કર્તવ્યો, તો એ પૂરા થઈ શકે છે. કેમ ના થઈ શકે? ઉંમરદારી છે તેથી શું છે? જે જવાબદારી આવી છે તે મારે નહીં નિભાવું તો મારી પાછળના ત્રણેયનું જીવન અંધકારમય અને પ્રકાશહીન થઈ જશે. એટલા માટે મેં ટ્યુશન ક્લાસ શરૂ કર્યા કે ઘરમાં રહી શકું, ઘર સંભાળી શકું, હું પોતે પણ ભણી શકું અને ભણાવી શકું. SSC માર્ચમાં બોર્ડની એક્ઝામ, તો CBSE ના ટ્યુશન, એ સ્ટુડન્ટ્સની પણ પરીક્ષા શરૂ થઈ. કહેવાય છે ને કે કુદરત જયારે વિકટ સંજોગો આપે છે ત્યારે કોઈ ચરમસીમા જ નથી હોતી. તો શું થયું? મારી એક્ઝામ એ સમયે 1900 SSC માં રોજ એક પરીક્ષા નહીં, પરીક્ષા પછી રજા પણ નહીં, રોજની બે પરીક્ષા, ચાર દિવસમાં પરીક્ષા પૂરી. એટલે મારે શું કરવાનું? મારે ઘરે આવીને પરીક્ષાની તૈયારી કરવાની? મારા સ્ટુડન્ટ્સને કરો. મેં રાત દિવસ ઊંઘ ભૂખ ઉજાગરો દરેક વસ્તુ સહન કરી. એક સમય તો હું રડી પડી, મારી માતાની આંખમાં બી આંસુ આવી ગયા અને મેં કીધું કે હું ચોક્કસ નાપાસ થઈશ. મારી માતાએ મને ત્યારે પ્રોત્સાહન આપ્યું અને કહ્યું, હેતલ ચિંતા નહીં કર, જે સફળ થાય છે તે નિષ્ફળ થાય છે અને અનેક નિરાશામાં પણ એક આશા છુપાયેલી છે. તું નાપાસ થશે ને, એક વર્ષ તારું બગડશે કોઈ વાંધો નહીં, પણ તું આગળ વધ, હું તારી સાથે છું. SSC ની પરીક્ષા પાસ કરી પછી આગળ શું કર્યું? SSC ની પરીક્ષા વખતે જ મારા સ્વપ્ન કંઈક કરી બતાવવા, કે કહેવાય છે જયારે સમય બદલાય છે, ઘણી બધી વસ્તુઓ સાથે લઈને આવતી હોય છે. તો કે અજગર ભરડાની જેમ અનેક કૌટુંબિક પ્રશ્નો, મેં કહ્યું તેમ સામાજિક પણ તમારું નજર, સમાજની પણ નજર તમારા પર જ હોય છે. તો મેં વિચાર કર્યો કે કંઈક કરી બતાવવું છે અને કંઈક કરી બતાવવામાં મૂળ અધ્યાત્મ જ્ઞાનના બીજ સાથે જે અનન્ય માતાજીએ માતા ગુરુ તરીકે જે સંસ્કાર આપેલા ને તેનું જતન કરવાનો વિચાર આવ્યો અને મેં સંસ્કૃત માટે આગળ ઝંપલાવ્યું કે સ્ત્રી સશક્તિકરણનો ઉત્તમ ઉદાહરણ છે ને મારી માતાએ પૂરું પાડ્યું કે જ્યાં તું બહાર ભણવા જઈ શકે છે. કેમ? તો કે મેં કીધું ભાષા પર કુદરતી પ્રભુત્વ છોકરાઓને ભણાવતા વધ્યું. સમગ્ર શાસ્ત્રોનો અભ્યાસ કર્યો કોઈમ્બતુરમાં જઈને, ત્યાર પછી માતૃભાષા ગુજરાતી, રાષ્ટ્રભાષા હિન્દી અને સંસ્કૃત દેવ ભાષા, તો એમાં સંપૂર્ણ જ્ઞાન પ્રાપ્ત કર્યું. પણ ટ્યુશન તો મેં છોડ્યા જ નથી. તો તમે પછી ડિગ્રી કઈ મેળવી? કહેવાય છે ને જ્ઞાનનો કોઈ અંત જ નથી. મેં જે ભણવાનું શરૂ કર્યું છે ને લતાબેન, એમાં છાંદસ, વેદાંતના 6 અંક કે વ્યાકરણ, શાસ્ત્ર, સંસ્કૃત, નિરુક્તમ એવા અનેક શાખા છે અને જ્યોતિષ. જ્યોતિષની શું વાત કરવાની, એ તો મહાસાગર છે. જો એમાં તમે ડૂબી ગયા તો ક્યારે બહાર જ ના નીકળો. પણ મેં સંપૂર્ણ 15 વર્ષનો સંસ્કૃતમાં અભ્યાસ કર્યો, મને વિદેશમાંથી પણ રિસર્ચ માટે બોલાવવામાં આવી, પણ કૌટુંબિક કામન્ય અને મર્યાદાનો સમય હતો ત્યારે, એટલે ગઈ નહીં. મારે માટે મારો પરિવાર, મારા ભાઈ બહેનને ભણાવવા આગળ વધારવા જ સર્વ રીતે શ્રેષ્ઠ હતા. એટલે સર્વસ્વ અને આ બધામાં મને જે પ્રેરણા આપી હોય ને, આંતરિક મનથી કહો કે મારી એકદમ ખામોશીમાં જે સાથ આપનાર વ્યક્તિ હોય, તો આપણા સૌનું બાળપણનું રમકડું જે હતું ને હીટ, કે એને પંચ કરીએ આપણે તો એ આગળ પાછળ ઉપર નીચે ઝૂકીને પણ પોતાની સ્થિરતા પ્રાપ્ત કરે છે. તો મેં વિચાર્યું કે હું પણ કરી શકું. માનવ જીવનની સાર્થકતા ફક્ત મનુષ્ય રૂપે જન્મ લઈને અન્ય પ્રાણીઓની જેમ જીવન જીવવાથી નથી થતી, પણ સાર્થક થવા માટે તમારે
સંઘર્ષ કહો કે પછી તમે ખામોશીની એક ગૂંચ ઉઠાડવી પડે છે કે તમે શબ્દો બહુ નહીં બોલો, કઈ કરો એમાં લોકોને રસ નથી હોતો, તમે શું કરી બતાવો છો અને કેવી રીતે કરી બતાવો છો ને એમાં જ લોકોને રસ હોય છે. મૌન રૂપી ખામોશીની ગૂંજમાંથી એક પડકાર રૂપી અવાજ પ્રગટ કર્યો અને શબ્દો દ્વારા નહીં, એકદમ શાંત રહીને કશું પણ વિચલિત મન કર્યા વગર મારા લક્ષ્યની પ્રાપ્તિ કરીને બતાવી, કે જેનાથી મારા અસ્તિત્વનો સમગ્ર અસ્તિત્વ આંતરિક બાહ્ય મારો વિકાસ, સમગ્ર સૃષ્ટિનો સમષ્ટિનો વિકાસ થાય અને સૌ સુખી રહે, તેમાં જ મારું સુખ છે. હું સુખી હોઉં ને આજુબાજુના લોકો જો સુખી ના હોય તો હું ક્યારેય સુખી નહીં રહી શકું, એની મને ત્યારે સમજ મળી ગઈ. આ એક વસ્તુ ખામોશીની ગુંજ છે ને મારા માટે પડકાર બનીને આવી અને એ પડકારને મેં ચીયરફુલ એટલે આનંદથી અને સ્વીકારથી સંઘર્ષ વગર સ્વીકાર કર્યો. તમારી સ્ટોરી તો હિટરને પણ ટકરાવે એવી છે. આડા અવળા રસ્તા છે જિંદગીના, ખુશીઓ જમા કરો, દર્દને ઉધાર, સંકલ્પ સાથે સપના પૂરા કરો, મંજિલ મળશે તમને સાથે સાથ. થેન્ક યુ. થેન્ક યુ. આપણે એક સરસ બુક રીડ કરી કે જેમાં ખામોશી ગુંજ હતી, તો એક બહુ સરસ વાત મને અત્યારે યાદ આવે છે એમની વાત સાંભળીને. તો એક છોકરો હતો ગામડામાંથી, એ એક કંપનીમાં, જે કંપની હતી આપણે કેવું કહેવાય ચેનલ, ટીવી ચેનલ, ટીવી ચેનલની માં ચપરાસી માટે ઇન્ટરવ્યુ આપવા ગયો. હવે ઇન્ટરવ્યુ થયો એટલે એનો જે ઇન્ટરવ્યુ લેવા વાળો હતો એને કીધું તારું ઈમેલ એડ્રેસ આપ. તો એટલે શું? તો કે ઈમેલ એડ્રેસ વગર હું ન આપું. તો કે હું લઈ આવીશ? તો કે એમ ન ચાલે, બિચારો ગામડામાંથી આવ્યો તો એને ઈમેલ એટલે પણ ખબર નહોતી. પછી એ નીકળ્યો બહાર કે સારું હું સાંજ સુધીમાં તમને લઈ આવી દઉં છું. પછી પૂછ્યું કે ભાઈ આ ઈમેલ એડ્રેસ શું કહેવાય? તો કે ઈ સરનામું કહેવાય. તો કે ઈ ક્યાં મળે? તો કે જો સામે સાયબર કાફે છે ને ત્યાં જાઓ, ત્યાં તમને ઈ કરી આપશે. એટલે ઈ ગયો ત્યાં અને એને કીધું કે મને મારું ઈમેલ એડ્રેસ કરવું છે. તો પેલા સાયબર કાફા વાળાએ કીધું કે 50 રૂપિયા થશે. તો એને જોયું પોકેટમાં 25 રૂપિયા હતા. એ કે હવે શું કરું? કે સારું. પછી એના પપ્પાને ફોન કર્યો એસટીડી માંથી કે પપ્પા 25 રૂપિયા ઓછા પડે છે. તો કે 25 રૂપિયા ઓછા પડે ઈમેલ એડ્રેસ માટે? એટલે કીધું ઈમેલ એડ્રેસ હોય તો કે હું કઈ જુગાડ કરું કે 25 રૂપિયા તને કઈ નહીં હું કરાવી દઉં. પછી છોકરાએ ફોન મૂક્યો. તો કે હવે મારે શું કરવું? આ 25 રૂપિયા ઈ જયારે તમે કોઈ સંઘર્ષ અતિ સંઘર્ષ કરતા હો અને ત્યારે તમારા મનમાં એક વિચાર આવે અને તમને ક્યાંક લઈ જાય એની જેવું જીવું. ત્યાં નજીકમાં જ માર્કેટ હતી, ત્યાં આટા માટે તો ત્યાં એને જોયું કે ભાઈ ટમેટા શું ભાવ છે? તો કે 25 રૂપિયાના કિલો છે. તો એને મને કિલો ટમેટા આપો, 250 ની 4 કોથળી કરી. અને ત્યાં બાજુમાં એક હતું ત્યાં ગયો ને ઓલા બેન ને કીધું કે બેલ મારી. તો કે શું છે? તો કે ટમેટા છે 250 ગ્રામ. તો કે શું ભાવ છે? 10 રૂપિયાના 250. એમ એના બધા ટમેટા વેચાઈ ગયા. પાછો આવ્યો, બીજા લઈ ગયો, બીજા વેચો. ને એને એમાંથી વિચાર આવ્યો કે હું શા માટે ચપરાસી બન્યું. અને એને ધીરે ધીરે એમાં ને એમાં આગળ આગળ કરતો ગયો. લોકોને ઘર બેઠા વસ્તુ સારામાં સારી મળતી ગઈ. એને પોતાનો એક લારી પહેલા કરી, પછી દુકાન કરી, પછી આખા શહેરમાં ચેઇન કરી, પછી અલગ અલગ રાજ્યોમાં ચેઇન કરી. અને એ ટીવી વાળો એનો ઇન્ટરવ્યુ લેવા આવ્યો.
કે ભાઈ તમે અત્યારે આ પોઝિશન પર પહોંચ્યા છો તો કેવી રીતે? તો કે તમારા થકી. તો કે મારા થકી? તો કે તમે મને ઈમેલ એડ્રેસ માંગ્યું, ઈ ઈમેલ એડ્રેસ ગોતતા ગોતતા મારો સંઘર્ષ મને અત્યારે ટોચ પર લઈ આવ્યો. તો આ છે ખામોશીની ગુંજ. તમારો સંઘર્ષ ક્યારે એળે નથી જતો, બસ એને બહાર લાવો અને એને ઉડવા દો, સંઘર્ષને પાછા આપો. તો હવે આપણી લાસ્ટ બુક આવી ગઈ છે, ઇન્દિરાબેન તમારે કઈ બુક વાંચવી છે? જીવન સંદેશ. નૈનાબેન તમે પણ આવો. જીવન સંદેશ. થેન્ક યુ મને સિલેક્ટ કરી બદલ, તમારો આભાર. સંદેશમાં શું છે એ જાણવું છે અમારે. માં મારી કુટ છે. તમને પણ ત્યાં ક્યાંય પ્રશ્ન પૂછાવું? થેન્ક યુ ઇન્દિરાબેન અને થેન્ક યુ નૈનાબેન. જીવન સંદેશ. હું એક મેસેજ દુનિયાને આપવા માંગુ છું. સંજોગો નથી બદલાતા, વ્યવહાર બદલાય છે. દ્રષ્ટિ નથી બદલાતી, પણ દ્રષ્ટિ કોણ બદલાઈ જાય છે. માનવી નથી બદલાતા, જીવન નથી બદલાતું, પણ જીવનના મૂલ્યો બદલાઈ જાય છે. એક પાણીમાં તરંગ એક જ ગતિ અને એક જ લયમાં ચાલ્યા કરતા હોય છે, પણ એ પાણીમાં જ્યારે પથ્થરો નાખવામાં આવે તો તરંગો વેર વિખેર થઈ જાય છે. એની ગતિ અને લય બધું જ વેર વિખેર થઈ જાય છે. પણ અત્યારે તમે શાંતિથી થોડી વાર રાહ જુઓ તો એ લય અને ગતિ સાથે તરંગો યથાવત થઈ જાય છે. આ જ મારો જીવન સંદેશ છે, માર્મિક સંદેશ છે. ક્યારે, કેવી રીતે, કઈ જગ્યાએ જીવન કરવટ બદલશે, કરવટ લેશે, એ આપણને કોઈને ખબર નથી. ક્યારે કેવા સંજોગો પરિસ્થિતિ આપણી સામે આવી જશે એ ખબર નથી. પણ આપણું જે માનસિક વલણ છે એને આપણે બદલશું, કે જે પણ પરિસ્થિતિ આવે, જે પણ સંજોગો આવે, એને હસી ખુશી પ્રસન્નતાથી આવકારશું, તો ક્યારે કોઈ પરિસ્થિતિ વિષમ નહીં રહે. કારણ કે એમાં સ્વીકૃતિ ભાવ છે. એક વસ્તુ તો નિયતિ નિયંતા છે, એને તમે રોકી નથી શકવાના. પછી શા માટે એનો હસી ખુશી આપણે સ્વાગત નહીં કરવું? પણ એમ તો મન થાય ને કે શું થશે, કેમ થશે, એવો વિચાર તો આવે જ ને. સાવ સાચી વાત છે, વિચાર આવે. હવે હું તમને મારી જ વાત કરું. 13 ફેબ્રુઆરીનો એક દિવસ જ્યારે મને થોડી ઘણી તકલીફ હતી એટલે એન્ડોસ્કોપી કરાવવા ગઈ. 1.5 કલાકની પ્રોસીજર પછી હું બહાર આવી. બરોબર. ત્યારે મનમાં કોઈ વિચાર જ નહોતા કે મને આમ થશે, એવું કઈ લાગ્યું જ નહીં, કઈ હતું જ નહીં. અને ત્યાં બધા આજુબાજુ બેઠા હતા ને એ બધા મને પૂછતા હતા કે એન્ડોસ્કોપીમાં શું થાય. તો હું બધાને કહેતી હતી કાંઈ ન થાય, જરા પણ ટેન્શન નહીં લો, બધું ફાઇન. અને ત્યારે રિપોર્ટ પણ આવી ગયો, પણ રિપોર્ટ જોવાની કોઈ ઉત્કંઠા જ નહોતી. કે જાત ઉપરનો વિશ્વાસ હતો કે મને કોઈ દિવસ કઈ થાય જ નહીં ને મને કઈ થઈ જ ન શકે. એક પોઝિટિવ એટીટ્યુડ હતો મારો. અને એટલે મેં કઈ મારા હસબન્ડને નહીં પૂછ્યું. ઘરે આવ્યા અને એના માટે હું એક વસ્તુ કહીશ કે મારા હસબન્ડે સંજયે જે પરિસ્થિતિ સંજોગોને જે રીતે પચાવી લીધા કે એક રણકાર પણ બહાર નહીં આવ્યો. એટલે તો તાર સાસુ પણ અહીંયા હતા, જેઠ સાસુ બધા અહીંયા હતા. હા, તમારા સાસુ જેઠ બધા જ અહીંયા હતા. હું ઘરે આવી, એક હાથમાં ચા નો કપ અને એક હાથમાં રિપોર્ટ લીધા ને જોયું તો એમાં લખ્યું હતું કે અન્નનળીનું કેન્સર છે. અને મારી જે લાઈફ શાંતિથી સરળતાથી જતી હતી, જે બધા સ્વપ્નો આકાર લઈ રહ્યા હતા, પૂરા થઈ રહ્યા હતા, દીકરો સરસ મજાનું સેટલ થઈ ગયા હતા, અને એ શાંત તરંગમાં પડ્યો. અને મેં મારા હસબન્ડની સામે જોયું અને કહ્યું કે સંજય આ તો કેન્સરની ગાંઠ છે, અને અમારી બેની ચાર આંખો વચ્ચે જે સાયુજ્ય રચાણું પ્રેમ અને વિશ્વાસનું, એમાં આ દર્દ
અને જે લાગણી થઈ એ સમાઈ ગઈ. તમને ઓળમાં ન થયું કે આ મને શું આવ્યું? તમને ઓળમાં ન થયું કે આ મને શું થયું, કઈ રીતે થયું? એ વસ્તુ બહુ સમજવા જેવી છે. પણ ખરેખર હું એમ કહું કે ભગવાન મને સેન્સ આપી છે કે દરેક વસ્તુ સ્વીકારી જ લેવાની, એને એકદમ ડિવોટ થઈ જવાનું, જે પણ પરિસ્થિતિ આવે એને શરણે થઈ જવાનું. એટલે મને એવો વિચાર આવ્યો ને જે અમારે બે વચ્ચે આખો આખોમાં વાત થઈ તો એનો અણસાર પણ, ગંભીરતાનો અણસાર પણ મારા જેઠ જેઠાણી અને સાસુને નહીં આવવા દીધો. અને એકાદની પળોમાં મેં મારા હસબન્ડને કીધું કે તમે બિલકુલ ઓછું નહીં લાવતા, હું મારી લાઈફ ફૂલ ઓન જીવી છું, મને લાઈફ થી કોઈ શિકાયત નથી, કોઈ ફરિયાદ નથી. બહુ હિંમત કરી કહેવાય ને. આ હિંમત આપનાર કોણ? ને તમારા જૈન સિદ્ધાંત પ્રમાણે તમે કર્મને કેટલો દોષ આપ્યો, તમારી જાતને તમે કેટલો દોષ આપ્યો? નહીં ના બેન, તમારો પ્રશ્ન એકદમ સરસ છે. મને ત્યારે એક જ વખત વાત આવી કે ભગવાને આ મને દર્દ આપ્યું છે તો એ એમનો એક સંદેશ છે. ભગવાને મને સમાજને, કોમ્યુનિટીને આપણે એક સંદેશ આપવા માટે મને પસંદ કરી છે. મેં મારી જાતને ભાગ્યશાળી સમજી કે ભગવાને મને એક ઉદાહરણ સમાજમાં આપવા માટે આ દર્દ મને આપ્યું છે. અને એના હિસાબે મને મનમાં એટલી બધી ખુશી થઈ કે હું કેટલી ભાગ્યશાળી છું કે ભગવાને મને પસંદ કરી. જેના જીવનમાં સંઘર્ષ નથી આવતો ને એને ભગવાને પૂરું ભાતું નથી આપ્યું. અને ત્યારે મારા હાથમાં છાપુ આવ્યું. છાપુમાં હતો સોનાલી બેન્દ્રેનો ફોટો, પપાચાટ, અને ત્યાં મને મારી પ્રતિકૃતિ દેખાણી, મારું પ્રતિબિંબ દેખાણું. ને હું હસી પડી અને બોલી કે ચાલ યાર, આવું બધું શું વિચારવાનું, લાઈફ છે, આવા તોફાન ને વાવાઝોડા તો આવ્યા જ કરે, એની સામે નહીં જોવાનું, આપણે આપણું કામ કરવાનું. તમે કેમોથેરાપી લેતા તો બહુ તકલીફ થતી હતી? બસ પછી આગળ બધી ટ્રીટમેન્ટ કરવાની હતી, પણ બધી અમુક અમારા ડોક્ટરે કીધું, મારો દીકરો પણ કેન્સરમાં રિસર્ચ કરી રહ્યો છે એને કીધું, એના ફ્રેન્ડને થયેલું એટલે, અને મારો ભાઈ ડોક્ટર છે એને કીધું કે હવેની ટેકનોલોજી બહુ સારી છે, તમને કીમોની બિલકુલ અસર જ નહીં થાય. એટલે કીમોથેરાપી ધ્યાન ગયું, શું થયું કાંઈ ખબર નથી. ચાર કીમો લીધી, સપાચટ થઈ ગયું હતું, માથે સ્કાર્ફ બાંધી અને મહિલા મંડળના પ્રોગ્રામમાં પણ ગઈ. પણ એક વસ્તુ છે, બધાને સામેથી મારા ઘરે બોલાવી અને કીધું કે આઈ એમ કેન્સર વોર્ડ. આપણા બધાનું જીવન યથાવત જેમ ચાલે છે એમ જ ચાલતું રહેશે, પ્રોગ્રામો જેમ થાય છે એમ જ થતા રહેશે. અને જે મારો આ કોન્ફિડન્સ ને પોઝિટિવ એટીટ્યુડ હતો એના હિસાબે મારો દીકરો, વહુ ને વર બધા ખુશ અને પ્રસન્ન થઈ ગયા અને શાંત થઈ ગયા. એ લોકોના મનમાં જે તુફાન હતું ને એ, અને ઘરમાં એક પોઝિટિવ અપ્રોચ આવી ગયો. અને નૈનાબેન, જ્યારે મને ફોન આવતો ને બધાનો ખબર પડે એટલે પૂછવા કે કેમ છો, તો આપણે તો એ જ લેરી, હાય કેમ છો, તો કે તું તો એ જ રણકો છે. મેં કીધું હું એ જ છું, હું એ જ રીટા છું અને એ જ હું રહેવાની છું. હું આ પરિસ્થિતિમાંથી પાસ થઈ છું. હું પણ મને તમે પૂછવા આવો તો હું ઊભી થઈને રસોડામાં પાણી લેવા જતી હતી, એટલે એ લોકોને તો એમ જ થાય કે આને તો કઈ છે જ નહીં, બધું સરસ છે, એટલે એ ટોપિકની વાત જ નહીં. મેં વાવેલું છે એ ઉગ્યું છે, મેં જે કર્મ કર્યા છે એ મારા આવ્યા છે, મારે ભોગવ્યા વગર છૂટકો નથી. પણ એક તો મેં ધ્યાન રાખ્યું હતું કે જૂના કર્મ ભોગવતા મારે નવા તો નથી જ બાંધતા. ત્યારે રોગનો હુમલો 20% હોય છે, પણ 80% માનસિક હુમલો હોય છે. એ 20% ને ક્યારે 80% માં લઈ જાય ને એ ખબર નથી પડતી. અને એના હિસાબે જે
કેન્સર નામને કેન્સર આઈ કેન વિન રાખવું જોઈએ એ હું કહું. હવે હું તમને મારા બીજા અનુભવ કહું કે ઓપરેશન સુપ્રા મેજર સર્જરી હતી. બધાને બહુ સ્ટ્રેસ હતો, હું હસતી ને હસતી હતી. જ્યારે મને ઓપરેશન થિયેટરમાં લઈ ગયા ત્યારે મારું બ્લડ પ્રેશર નોર્મલ બધું નોર્મલ એટલે ડોક્ટર પણ ખુશ હતા. અને ત્યારે એનેસ્થેટિસ્ટ આવ્યા મારી પાસે, મને કહે કે તમને હું એક ઇન્જેક્શન હાથમાં આપીશ, એક પાછળ આપીશ, પછી તમે સુઈ જશો, પછી તમારું ઓપરેશન થશે ને પછી તમને વેન્ટિલેટર પર અમે લઈ લઈશું અને તમને સવારે ભાન આવશે. મેં તું પેલા ઉભા રહ્યો, હું કોણ છું ખબર છે? હું રીટા પારેખ છું. નું ઓપરેશન છે તો બધા ત્યાં હસવા માંડ્યા કે તમે બોર્ડ પર લખ્યું છે ને તમારે અન્નનળી નું ઓપરેશન છે એ પણ અમને ખબર છે. અને વાતાવરણ એકદમ હળવું થઈ ગયું અને બધું કામ સરસ થઈ ગયું. અને બીજા દિવસે ડોક્ટરે કીધું કે પેશન્ટ નો બહુ જ સારો રિસ્પોન્સ હતો એટલે ઓપરેશન બહુ જ સરસ. બહુ સરસ તમે આ સંદેશો આપ્યો છે, બધાને ખૂબ જ ગમ્યો છે. એક બીજી વાત કરું, બીજે દિવસે હજી તો ભાનમાં આવી હતી ત્યારે મને પહેલેથી કીધું હતું કે તમારી આ બાજુ 6-7 વાગે છે, આ બાજુ 3 હશે, નાકમાં હશે બધે. એટલે હું હજી બધું વિચારતી હતી, આવાસ પહેલા તો કોઈને મળવા ન દે. ત્યારે એક ગોલુ ગોલુ બેન દરવાજામાં આવ્યા ને મને કે કેમ છો રીટા બેન? એટલે આપે તો ભાઈ ઓલવેઝ આપણું જે સ્માઈલ છે સારું છે, ગજબ છો, આટલા બધા ઘરેણા ચાલુ છે અને સારું છે એમ કયો છો? હસવા લાગી તો કે હું તમારી ફિઝિયોથેરાપિસ્ટ છું અને હું તમને ચલાવીશ. અને જ્યારે મને ચલાવવા લઈ જતા હતા ને ત્યારે અમે વરઘોડો કાઢતા હતા. એક ઓક્સિજનની ટેન્ક સાથે આગળ ચાલતું હોય, એક જણ પાછળ મને પકડીને ચાલતું હોય કે હું પડી ન જાઉં, એક ડાબી બાજુના ઘરેણા પકડ્યા હોય, એક જમણી બાજુના ઘરેણા પકડ્યા હોય અને સુરતની કંપની અને લોચોની વાતો કરતા કરતા અમે મજાથી આ સમય પણ બહુ સરસ રીતે પસાર કર્યો. બહુ સરસ. આજે બધાની સત્ય કથા સાંભળીને ખૂબ જ આનંદ થયો કે તો આપે માણવાસ લાગે કે આપણા જીવનમાં બધું બને છે એવું નથી, દરેકના જીવનમાં દુઃખ અને સુખ વારાફરતી આવે છે, સૂર્ય ઉગે છે ને આથમે છે, ચંદ્ર આવે છે ને જાય છે. પણ બહુ સરસ બધાની સાચી વાત સાંભળી આજે ખૂબ આનંદ થયો ને નવું નવું માર્ગદર્શન મળ્યું મને. આ દરમિયાન મને એક અનુભવ થયો, મેં જિંદગીને તો બહુ નજીકથી માણી હતી પણ સાથે સાથે મેં મૃત્યુને પણ બહુ નજીકથી જોયું અને મને એટલો બધો આનંદ છે કે મારા દ્વારા હું એક મેસેજ બધાને આપી રહી છું કે જિંદગી ઉસી કો આઝમાતી હૈ જો હર હાલ મેં ચલના જાનતા હૈ, જિંદગી ઉસી કી હોતી હૈ જો સબ કુછ ખોકર યાની કી વિષમ પરિસ્થિતિ મે ભી મુસ્કુરાના જાનતા હૈ. જિંદગી આપણને જે મળી છે ને એની એક એક પળ અનમોલ છે, કિંમતી છે, એને આપણે વેસ્ટ નહીં કરતા, એનો ભરપૂર ઉપયોગ કરવો છે. કોઈકે હમણાં જ મને કીધું કે જિંદગી બડી હોની ચાહીએ, લંબી નહીં, ક્વોલિટીમાં જીવવાનું છે, ક્વોન્ટિટીમાં નહીં. અને આ થયા પછી જ્યારે હું ઓપરેશન થિયેટરમાં પર ઓપરેશન શું હોસ્પિટલમાં હતી ત્યારે બેડ પરથી હું ધર્મનો પરીક્ષા લેવી હતી બહેનોમાં મહિલા મંડળમાં, તો એનો પેપર બનાવતી નવા પ્રોજેક્ટ કયા કરવા એનો વિચાર કરતી હતી. વિચારો અને મારા દીકરાએ બહુએ અને મારા હસબન્ડે મને બહુ જ ઇન્સ્પાયર કરી. ત્યારે મેં લગભગ 25-30 બ્લોગ લખ્યા, મને લખવાનો શોખ છે. અને પછી મારી વર્ણધમી યાત્રા ચાલુ જ છે કે ભાઈ કેન્સર આવ્યું, આ થયું, હવે અટકી જાવ નહીં. મારે ડબલ માં કામ કર્યું, મેં ટેલિફોન ડિરેક્ટર, બિઝનેસ ડિરેક્ટરી બનાવી, કેટલા બધા પ્રોજેક્ટ કર્યા, બધું આગળ કર્યું ને આજે આ આપણે હ્યુમન લાઇબ્રેરી લોન્ચ કરી. અને આ રીતે આ આપણી જર્ની
લાઇબ્રેરી નહીં પૂર્ણ કરીએ છીએ, દરેક બુક અને રીડર બધા આવી જાવ અહીંયા આગળ. હવે આપણે એક વસ્તુ અત્યારે હું કેવા, બધા બેસી જાઓ, આમાં જેને પણ બુક બનવું હોય તે બની શકે છે, અને બુક કોણ બની શકે છે કે જેની પાસે યુનિક સ્ટોરી છે, પોતાની પોતાનું નોલેજ છે કે જે સમાજને આપવામાં આવે, પોતાની કઈ ગાઈડન્સ છે જે સમાજને આપવા માંગે છે, એ અહીંયા આગળ બુક બની શકે છે. અને એની માટેનું પેજ તૈયાર છે, અને એ પેજ તમારે ભરી અને મૂકવાનું છે, લિંક બનવાની છે, જેથી આપણે ઓલ ઓવર ઇન્ડિયાની બહેનો હ્યુમન લાઇબ્રેરીમાં જોઈન થાય એઝ અ બુક. અને તમારે મહિનામાં એક જ દિવસનો એક જ કલાક આપવાનો છે. દરેક બુકે પોતાનો સ્લોટ નક્કી કરવાનો છે કે મહિનાના ત્રીજા શનિવારે સાંજે 6-7 સમય આપીશ, અને દરેકને 15 મિનિટનો સ્લોટ આપવામાં આવશે, જેથી 4 રીડર ઈ બુક રીડ કરી શકશે. આ રીડ, આ 5 બુક તો આપણી સાથે છે જ, એને એક એક ટાઇટલ છે, પણ એ લોકો પાસે બીજા પણ ટાઇટલ છે જે એ લોકોના નામ સાથે કેટલોગમાં આવી જશે. તમારે જે બુક રીડ કરવી હોય એ કરી શકો છો. તો હવે હું દરેકના રિવ્યુ જાણવા ખૂબ જ આતુર છું અને ઉત્સુક છું. બોલો, અનમ્યુટ કરો. અરે હા, અનમ્યુટ. હેલો, હેતલબેન છે ને? અનમ્યુટ કરીને બોલો, તમે જાતે અનમ્યુટ કરો. તમે જાતે અનમ્યુટ કરો. હા બોલો. એક તો મોનીશભાઈને ખાસ કહેવાનું છે કે તમને અને મને સ્પોટલાઇટમાં મૂકે. અત્યાર સુધી સ્પોટલાઇટમાં નથી મૂક્યું ને, એટલે વચ્ચે વચ્ચે આપણે વયા જઈએ છીએ. મોનીશભાઈને ખાસ કહેજો કે સ્પોટલાઇટમાં તમને અને મને બંનેને મૂકે. જી જય જીનેન્દ્ર બેનો, આજે ફેડરેશનને મળેલી ખુશીની ગિફ્ટ એક એવી અનોખી અને અલૌકિક અવર્ણનીય ગિફ્ટ છે કે જે કોઈએ વિચારી નથી. આજે મારે ખાસ કહેવું છે કે આ જે હ્યુમન લાઇબ્રેરી, એનું હું તમને એક પાછું મોકલીશ કે તમે બધાને મોકલજો. એક વિડીયો પણ મારી પાસે છે એનો, આપણે પછી બધાને આપીશું. પરંતુ એક મનોજ જોશીની કવિતા બહુ સરસ છે, સુખ અને દુઃખ, મુકેશ જોશીની, કે સાયકલ ઉપર સુખ અને દુઃખ સાથે આવે છે. આપણને બધાને સુખને જોઈને આનંદ થાય છે અને દુઃખને જોઈને દુઃખ થાય છે. પરંતુ સુખ એમ કે છે કે એક જ સિક્કાની અમે બે બાજુ છીએ, સુખ હોય ત્યાં દુઃખ પાછળથી આવશે, અને દુઃખની પાછળ સુખ ઊભું જ છે,
બસ તમારે સમય આપવાનો છે. અને આજે આજે પાંચ જીવંત પુસ્તકોએ આપણને ચરિતાર્થ કરી દેખાડ્યું છે કે સમય આપવાથી તેઓ 24 કેરેટ સોનું બનીને બહાર આવ્યા છે. એનો આપણને આજે અત્યંત આનંદ છે, અત્યંત ખુશીની વાત છે. અને આજે આજથી જે આ નવો શુભારંભ થયો છે હ્યુમન લાઇબ્રેરીનો, મને એમ છે કે દરેકે દરેક જણા આની અંદર જોડાશે, કારણ કે દરેક હ્યુમન પાસે એક તો સ્ટોરી છે જ, એના જીવનની અંદર લાઈફ દુબારા મળી જ છે, માતૃત્વ પ્રગટ્યું જ છે, ખામોશીની ગુંજ ઉઠી જ છે, પરંતુ આપણે આપણી લાઈફની સામે જોયું નથી, વિચાર્યું નથી, કે આપણને ખબર પણ નથી. અને આ જો અંદરથી બહાર આવશે તો દરેક હ્યુમન લાઇબ્રેરી દરેકના એવા દીવડા પ્રગટાવશે કે આખું ઘોઘારી સમાજ જળહળાટ ભર્યું બની જશે. અને સંઘર્ષમાંથી બહાર આવવા માટે એકદમ સરળ સહજતાથી આપણી નારી ઉત્કૃષ્ટ બનીને ક્ષિતિજની પેલે પાર પહોંચશે એવી મને ખાતરી છે. ખૂબ ખૂબ ધન્યવાદ રીટાબેન, અને પાંચે પાંચ હ્યુમન સ્ટોરીઝને આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. થેન્ક યુ, થેન્ક યુ. ક્ષિતિજને પેલે પાર આપણે બધી બહેનોને લઈ જવી છે, આપણી બહેનો પાછળ નહીં સાથે નહીં પણ આગળ રહેવી જોઈએ. આજે ઘોઘારી મંડળની 5000 બહેનો હ્યુમન લાઇબ્રેરી વર્લ્ડથી પરિચિત થઈ છે કે હ્યુમન લાઇબ્રેરી છે, અને ગર્વથી એ કહેશે એના ઘરમાં એના ફ્રેન્ડ સર્કલમાં કે હ્યુમન લાઇબ્રેરીનું મેં સાંભળ્યું છે, જાણ્યું છે, એનું કાર્ય જાણ્યું છે અને હું એનો હિસ્સો છું. આનાથી બધાના અનુભવ એકબીજાને વહેંચાશે, અને આપણે જેમ કહે છે કે વોટ્સએપ ફરતો ફરતો જાય છે, એવી રીતે કાલના આખા દિવસના ફોનમાં પણ બધા આ જ ચર્ચા કરશે. અને એક બેને કહેશે 2 4 4 4 16 16 16 144, આમ જતું જશે. આપણને ખબર નથી કે આ હ્યુમન લાઇબ્રેરીની ગુંજ ક્યાં સુધી પહોંચી જશે. તો આ ચાલો અને બુક તરીકે આ 5 બુકની સાથે છઠ્ઠી હું નીલુબેન મહેતાની બુક અત્યારે લખી લઉં છું. જે પણ બુક બનવા માંગતું હોય, નીલુબેને કીધું એમ અને હું પણ કહું છું કે દરેક હ્યુમન બીઈંગમાં એક વાર્તા છુપાયેલી છે. જિંદગી ઈશ્વરે બક્ષેલી, જિંદગી ઈશ્વરે બક્ષેલી પ્રારંભની યાત્રા છે, અને મધ્યે સુખ દુઃખ ભરેલી જાત્રા છે, પણ અંતે લોકો માટે એક વાર્તા છે. અને વાર્તા થકી આપણે આખા સમાજને એક કરી અને દરેકમાં એ મેસેજ ફેલાવો છે. અને આજે આપણે આજના કાર્યક્રમ દ્વારા કેટલા મેસેજ આવ્યા છે, એક તો ફેડરેશન દ્વારા આપણે આ હ્યુમન લાઇબ્રેરી આજે લોન્ચ કરી છે. એક ફેડરેશનમાં નવું પીછું ઉમેરાનું છે કે હ્યુમન લાઇબ્રેરી આ ફેડરેશનનો એક પાર્ટ છે, એમાંથી નીકળેલો પાર્ટ છે. સેકન્ડ, વ્યક્તિત્વનું એક આગવું પાસું આ બહેનોએ રજૂ કર્યું છે, પોતાની શક્તિ બતાવી છે, કોમ્યુનિકેશન સ્કિલ બતાવી છે અને પોતાની ઓળખ ઊભી કરી છે. ત્રીજું, દરેક બહેનોને એક આપણે સ્ટેજ આજે આપ્યું છે કે એની વાર્તા એ લોકો સુધી પહોંચાડી શકે, એ ટેલેન્ટ બહાર આવે એની માટે આપણે એક માધ્યમ આપ્યું છે. લોકો ન્યુ કોન્સેપ્ટ, ન્યુ ક્રિએટિવ વિચાર કરે એની માટે એક વિચાર આપ્યો છે કે તમારી દ્રષ્ટિને વાઇડ કરો, વિઝનને મોટું કરો. સામાજિક સપોર્ટ, આ કોન્સેપ્ટ દ્વારા એક સામાજિક સપોર્ટ આપણે બધાને આપી રહ્યા છે
હવે જે વિભક્ત કુટુંબ થતા જાય છે, પેલા સંયુક્ત કુટુંબ હતા તો બધાની વાતો એકબીજા સાથે વહેંચાય અને સમી જતી હતી, જ્યારે વિભક્ત કુટુંબમાં માણસ એકલો પડી જાય છે ત્યારે જે સામાજિક સપોર્ટની જરૂર પડે ત્યારે એ એકલો નથી પણ સમગ્ર ઘોઘારી મહિલા મંડળ એની સાથે છે, એ સામાજિક સપોર્ટ આપણે દર્શાવ્યો છે. ડોક્ટર વિશેની જાણકારી આપણને બેઝિક નોલેજ ડોક્ટર દ્વારા આપણે આજે આપ્યું છે કે IVF માં શું હોય અને IVF કરાવવું જોઈએ કે જો તમને હોય તો એની માટેની જાણકારી આપણે લોકો સુધી પહોંચાડી છે. અને જે કેન્સર સપોર્ટ ગ્રુપ જે આપણે બનાવ્યું છે એનો મેસેજ આપ્યો છે કે કેન્સર થી ડરો નહીં, પરિસ્થિતિ દેખકર ડર મત, ડર પૂરી હોશો હવાસ ઓર તાકાત સે લડ, પછી તમે બહાર નીકળી જાઓ, કોઈ વસ્તુ તમને પકડીને નહીં રાખે. બાકી ચોજની પાછળ તો કોઈ નથી કરવાનું, પણ જ્યાં સુધી તમે જીવો છો ત્યાં સુધી મસ્તીથી જીવો. આમ આપણે આ રીતે આજનો કોન્સેપ્ટ આપ્યો. બીજો એક કોન્સેપ્ટ જે ટાઈમ મેનેજમેન્ટનો આપણે આપ્યો છે જે 2012 માં ઇન્ટ્રોડ્યુસ થયો છે, તો આજે દરેક મહિલા મંડળ બહેનોના ઘરમાં ટાઈમ બેંક વિશે જાણકારી મળી છે, ચર્ચા થાય છે અને એનું ફોર્મ હું આવતા વીકમાં બધાને મોકલી દઉં છું. તો એ ટાઈમ બેંક થી આપણે અવેર થયા છે, એક નવી દુનિયાની જાણકારી આપણને મળી છે. એમ આવે આપણે એક ગર્વથી કહી શકશું કે અમે આ ટાઈમ બેંક હિસ્સો છીએ, હ્યુમન લાઇબ્રેરી નો હિસ્સો છીએ. બીજું કેન્સર સપોર્ટ ગ્રુપ ની પણ હું લિંક કાલે જ મોકલી દઈશ, હ્યુમન લાઇબ્રેરી માટેની લિંક પણ હું કાલે મૂકી દઈશ કે જેથી તમે તમારો નામ અને સ્લોટ બુક કરાવી શકો છો અને એ પ્રમાણે તમારો ટાઈમ નક્કી થઈ જશે. તમે બુક કરાવશો એટલે સ્પ્રેડ શીટ માં તમારું નામ અને સ્લોટ આવી જશે, જેમ સ્લોટ બુક થતો જશે એમ ચોકડી ભરાતી જશે. એક મહિના પછી ફરીથી તમારો નવો સ્લોટ તમારે જો ચેન્જ કરવું હોય તો કરી શકો છો, નહીં તો સેમ કન્ટિન્યુ થશે. હવે કોઈને કઈ ક્વેશ્ચન હોય તો પૂછી શકે છે. જેને પણ ક્વેશ્ચન પૂછવો હોય એ હેન્ડ રેઝ કરે એટલે એને કહીએ, બધાને અનમ્યુટ કરીએ જ ને, તો બહુ બધાના ઘરમાં બહુ અવાજ આવે છે જેથી કરીને જે બોલે છે ને એનો અવાજ નથી સમજાતો. જેને બોલવું હોય ને કઈ પણ તો એ પોતાના હેન્ડ રેઝ કરે અથવા ચેટ બોક્સ માં લખીને પણ મોકલી શકે. હા, ચેટ બોક્સ માં લખીને કા મોકલો. આપણે મોનીશભાઈ ઉપર હેન્ડ રેઝ માં કોઈનું નામ છે કોણ? અહીંયા મોકલી દો. આજના કાર્યક્રમમાં બધા બહુ સરસ રીતે ઇન્વોલ્વ થયા છે, મોટી સંખ્યામાં હાજરી આપી છે અને એટલે અમને બહુ જ આનંદ થયો છે કે નવા કોન્સેપ્ટને બધાએ જાણ્યો અને સમજ્યો. છેલ્લે મારે આવતા મહિના માટે ઘાટકોપર ઘોઘારી મહિલા મંડળ વતી એક વાત કહેવી છે, આપ જ્યારે કહેશો ત્યારે કહીશ, તમારું પૂરું થાય પછી. જ્યાં સુધી બધા હજી પોતાના રિવ્યુઝ જણાવે, પોતાને વાત કરે ત્યાં સુધી હું ફેડરેશન પરિવારને અત્યારના હું અભિવાદન કરું છું હાર્દિક. લાસ્ટ ટાઈમ આપણે નતા કરી શક્યા કારણ કે આપણી પાસે લિસ્ટ નહોતું કે ફેડરેશન પરિવારમાં કોણ કોણ છે, તો અત્યારે હું હાર્દિક અભિવાદન કરું છું. થાણાથી શૈલાબેન થાણાના પ્રેસિડેન્ટ ફેડરેશન પરિવારમાં આપનું હાર્દિક સ્વાગત છે. અંધેરીથી ચેતનાબેનનું હાર્દિક સ્વાગત કરું છું. ગોરેગાંવથી કોકિલાબેનનું ફેડરેશન પરિવારમાં સ્વાગત છે. કાંદીવલીથી રીટાબેન દોશીનું સ્વાગત કરું છું. મલાડથી નૈનાબેન શાહનું સ્વાગત કરું છું. પારલાથી કોકિલાબેન દોશી
સાંતાક્રુઝ થી વીણાબેન શાહ આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. મીરા રોડ થી અનિતાબેન ફેડરેશન પરિવારમાં જોડાયા છે. નાલા સોપારા થી આશાબેન, દહીસર થી રીટાબેન શેઠ, વિરાર થી નીલાબેન પારેખ, બરોડા થી સ્મિતાબેન રામાણી, ભરૂચ થી લેખાબેન શાહ આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું ફેડરેશન પરિવારમાં. નવસારી થી હિનાબેન મહેતા, વાપી થી પારુલબેન શાહ, વલસાડ થી અલકાબેન, અમરેલી થી અરુણાબેન, મહુવા થી ચારુબેન આપ સૌનું હું ફેડરેશન પરિવારમાં સ્વાગત કરું છું. પાલિતાણા થી નીલાબેન શાહ, સિયોર થી હેતલબેન, ઉના થી પ્રીતિબેન, હૈદરાબાદ થી આશાબેન મહેતા અને પુના થી ગીતાબેન દરેકનું ફેડરેશન પરિવારમાં હાર્દિક સ્વાગત કરું છું. આપણે એક મીટિંગ કરી ફેડરેશન પરિવારમાં, બધાને નજીકથી મળ્યા અને બહુ જ આનંદ થયો અને આપણે વારે હવે દર મહિને મળતા રહીશું. નીલુબેન તમારું વાત કરો. મીતાબેન ઘાટકોપર ના મેમ્બર હોવાથી ઘાટકોપર આવતા મહિને પ્રોગ્રામ આપવા વિચારી રહ્યું છે આપના અનુરોધ થી. અને આવતા મહિને જે અમે પ્રોગ્રામ આપવાના છીએ એમાં કઈક શાશ્વતી વસ્તુને અત્યારના પરિપ્રેક્ષ્યમાં દેખાડવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. તો બધા સમયસર આવીને અચૂક આ પ્રોગ્રામ જોઈએ અને એની માટેના અમે 9 દિવસના 9 વસ્તુથી આગળથી અમે બધાને મોકલશું અને બધાને પ્રોગ્રામમાં આવવા માટેનું આમંત્રણ આપીશું. તો જરૂરથી બધા આ પ્રોગ્રામ જોવા પધારો એવી અભ્યર્થના. ચોક્કસ ચોક્કસ નીલુબેન, આપણે તમારા પાસેથી તો કઈ નવો અને ઇનોવેટિવ જ હશે એટલે બહુ જ ઇંતજાર રહેશે. નવો નથી, નવો નથી, ખાલી રજૂઆત નવી રીતે છે. પ્રોગ્રામ તો સારી મેં તો છે. યસ યસ. અને આઈ એમ ડેમ શ્યોર કે જે 35 પ્રોગ્રામ આપણે જોવાના છીએ હવે પછી ભવિષ્યમાં એ પણ ઇનોવેશન થી ભરપૂર હશે કે જેમાંથી નવું શીખવા અને જાણવા આપણને ચોક્કસ જ મળવાનું છે. આપણને એ વિશ્વાસ છે, શ્રદ્ધા છે, દરેકની જેમ આ હ્યુમન લાઇબ્રેરી છે ને એમ ટેલેન્ટ, હિડન ટેલેન્ટ બહાર આવવાની છે બધાની. યસ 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 યસ. અને એનો આનંદ છે, શુભ શરૂઆત તમારાથી થઈ અને એમાં પણ હ્યુમન લાઇબ્રેરીથી થઈ એ વિશેષ આનંદ છે, બહુ જ આનંદ થયો છે. થેન્ક યુ થેન્ક યુ. કોઈને કઈ કેવું છે, કોઈને કઈ રિવ્યુઝ આપવા હોય તો અનમ્યુટ કરું. હા કોને? હા હા, પેલા પિંક વાળા બેન, નીલાબેન, નીતાબેન, નીલા, નીલાબેન ઠીક મારે છે. બોલો નીલાબેન, અનમ્યુટ કરો તમારું, તમારું અનમ્યુટ કરો નીલાબેન. હા બોલો. એટલે બાજુ મ્યુટ થઈ ગયું, પાછું મ્યુટ થઈ ગયું ભાભી. નથી, હજી મ્યુટ જ છો તમે. જોર થી બોલો ભાભી, નહી સંભળાતું. થેન્ક યુ. ઓછો અવાજ થોડો ઘણો આવ્યો પણ થેન્ક યુ.
અને બધા બુક તમે તમારા મંડળમાં પણ વાત કરજો અને બધાને જેને પણ બુક બનવાની ઈચ્છા હોય એ લોકો જોડાજો હ્યુમન લાઇબ્રેરીમાં. હા બોલો આશાબેન મહેતા. આશાબેન મહેતા હા. જય જિનેન્દ્ર બધાને. તમારી જે વાતો અને આજના જે સબ્જેક્ટો હતા બહુ ઇન્ટરેસ્ટિંગ, ઇન્સ્પાયરિંગ અને એન્થુસિયાસ્ટિક હતા. બહુ બહુ આનંદ થયો અને આગળ આમાં જોડાવાનું એક પ્રાઉડ ફીલ કરું છું. તો બધા માટે જય જિનેન્દ્ર. થેન્ક યુ આશાબેન. તમારું નામ લખી લઉં છું, નેક્સ્ટ બુક માટે તમારું ટાઇટલ મને મોકલાવી દેજો. હા બહુ જ આનંદ થયો આજના પ્રોગ્રામ સાંભળીને. ઊંઘ આવતી હતી થોડી, જતી રહી. વેરી ગુડ વેરી ગુડ. યસ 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 યસ. બીજા કોઈ બધા જ્યોતિબેન ને, જ્યોતિબેન છે ને એને અનમ્યુટ કરો. હા એને જ્યોતિબેન તમે બોલો, તમારું અનમ્યુટ કરો જાતે. તમારે પેલા માઇક ચાલુ કરો, માઇક ચાલુ કરો. થેન્ક યુ વેરી મચ. તમારા આશીર્વાદ બદલ ખૂબ ખૂબ આભાર. નૈનાબેન જોશી હાજર હોય તો, નૈનાબેન જોશી, દામિનીબેન, હર્ષાબેન મહેતા તમે લોકો હાજર હો તો તમારા રિવ્યુ જાણવા આતુર છીએ. અનમ્યુટ કરીને તમે બોલી શકો છો. નૈનાબેન દોશી, દામિનીબેન, હર્ષાબેન, સ્મિતાબેન, સ્મિતાબેન તમારો હેન્ડ રેઝ કરો જો તમે હાજર હો તો. હવે હું નૈનાબેન સંઘવીને આ વોટ ઓફ થેન્ક્સ માટે આમંત્રિત કરું છું. આજે આ કાર્યક્રમ માટે વિચારની વણઝાર વણસંભી ચાલી રહી હતી. કાર્યક્રમ માની ને આનંદ અનુભવું છું. જે નાવિક મહાસાગર તરવાને અનુભવી હોય તે પોતાની નાવ પાર ઉતારે તે, તેમાં અમારા રીટાબેને આજે ઘણી મહેનત પછી આ કાર્યક્રમ પૂરો કર્યો તેને હંમેશા મંડળની બહેનોને કંઈક નવું જ જ્ઞાન આપવા માટે જમતા રહ્યા કરે છે. આજે દરેક મંડળની બહેનો ઝૂમ પર સમયસર જોઈન થયા. આ રીતે તમારો સાથ સહકારની અભિલાષા રાખીએ છીએ અને તમારા સૌનો આભાર પાઠવીએ છીએ. સુરતની જે બહેનો વાચક અને વક્તા તરીકે
ભાગ લીધો તેનો પણ આભાર માનું છું. તેમના નવા વિચાર અને સાચી સમજણ સાંભળવા મળ્યા તેનાથી આપણને નવું માર્ગદર્શન મળ્યું. વિષય જ હ્યુમન લાઇબ્રેરી રસપ્રદ અને જ્ઞાનની સમજણની દિશા નવી દિશા તરફ લઈ જઈ રહ્યા છે. આપ સૌને ગમ્યો હશે એવી સુરક્ષા અને પ્રમુખ રીટાબેન આશા રાખે છે. આ પ્રોગ્રામમાં વક્તાએ સુંદર શૈલીથી સમજાવવા પ્રયત્ન કર્યો તેનો ફરીવાર આભાર માનું છું. જય જીનેન્દ્ર. દરેક જણ જોડાયા અને ફરી ફરી આપણે નવા નવા કોન્સેપ્ટ અને નવા નવા પ્રોગ્રામો સાથે મળતા રહીશું. 3 વર્ષ આપણી આ મુલાકાતો ચાલુ જ રહેશે અને બધા હવે આજથી રોજ જ રાત્રે સૂતા વખતે આજની સારી વાત મમળાવવાનું નહીં ભૂલતા. એ આપણી માસ્ટર કી તમારી જોડે જ રાખજો. નાની નાની ખુશીથી મોટી ખુશી મળશે અને એ આપણે મેળવીને જ રહેવાનું છે. થેન્ક યુ. સ્ટે સેફ એન્ડ સ્ટે હેલ્ધી. ગુડ નાઇટ. બધાને ઘરે જવા દે.